કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ આપનો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. તો આપ સૌનો હરે કૃષ્ણ પ્રભુજી, આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી. આજે સૌ આપણે મળી રહ્યા છે અધ્યાય 12 દિવસ 12મું, અને આપણે 12 દિવસથી આપણે મળી રહ્યા છે. આજે 12મા દિવસે ફરીથી મળીએ છીએ. 12મા અધ્યાયની ચર્ચા કરીશું. એના પહેલા શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રીલા પ્રભુપાદના ચરણોમાં વંદન કરીને આપણે મંગલાચરણથી શરૂઆત કરીશું. તો શ્રી શ્રી રાધા ગોવિંદા કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरुः श्रीयुत्पदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्णा करुणा सिंधु दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्ते कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनीति नामिने. नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा. કૃષ્ણ માતા. હરે કૃષ્ણ. हरे कृष्ण प्रभुजी, आप સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. છોટા છોટા પ્રભુજી, હરે કૃષ્ણ. તો આપણી સાથે મને જે સ્ક્રીન પર જોઈ રહ્યા છે કૃષ્ણ કુમાર ગુપ્તા પ્રભુજી એન્ડ ફેમિલી, પિત્રોડા સચિન પ્રભુજી, મોહનસિંહ વાલસિંહ બારિયા પ્રભુજી, ચૌધરી નીલપા માતાજી, મંજુલા પટેલ માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, શિલ્પા પટેલ માતાજી, હિના માતાજી, આરતી શુરુ માતાજી, મહેક પટેલ માતાજી, પટેલ ગણેશભાઈ પ્રભુજી, પ્રમોદ પ્રભુજીના ઘરેથી એક નાના નાના પ્રભુજી છે. હરે કૃષ્ણ પ્રભુજી. રાધે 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 રાધે. અને ચૌધરી નીલપા માતાજી. તો હરે કૃષ્ણ પ્રભુજી. અને જે લોકો વિડિયો ઓફ કરીને પણ જોડાઈ ગયા છે તે સૌ પણ ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે. તમે બધા મ્યુટ કરી દેજો. તો આજે આપણે અધ્યાય 12 ની ચર્ચા કરવા માટે આગળ વધી રહ્યા છે. ભક્તિ યોગ, હે ને? અધ્યાય 12 નું નામ છે ભક્તિ યોગ, ભક્તિ સેવા. તો આના આગળ પણ આપણને ભગવાને 1 થી લઈને 11 જે આપણા અધ્યાય છે એની આપણે ચર્ચાઓ કરી. આમ તો જો ભગવદ ગીતાના એક એક શ્લોક, એક એક અધ્યાય ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ મહત્વના છે. પરંતુ એમાં પણ જે ભક્તિ યોગ છે એ ભગવાને એકદમ વચ્ચે આપેલું છે. જેવી રીતે આપણા ઘરે કોઈ કિંમતી ઘરેણા હોય ને, કિંમતી ઘરેણાને આપણે કેવી રીતે સાચવીએ, નીચે કંઈક હોય એના ઉપર મતલબ સારું એવું પાક્કું કવર હોય
એના ઉપર પછી આપણે એને ઘરેણાને રાખીએ અને એના ઉપર ફરીથી એક કવર રાખીએ, બરાબર. અને ઘરેણાને બંને જે ટચ થાય સપાટી કેવું હોય, સોફ્ટ હોય, મતલબ. અને એને બહુ જ સારી રીતે આપણે સાચવીને રાખીએ, આપણે બંને બાજુ કવર કરીએ, હે ને. અને આપણે સૌથી પહેલા દિવસે આપણે એક સેન્ડવિચ પણ જોઈ હતી, તો ભક્તિ યોગ. તો એના માટે આપણું જે સાચું ઘરેણું છે એ શું છે? ભક્તિ યોગ છે. તો આજે ભગવાન આપણને એના વિશેની વાતો કરવાના છે. તો આપણો જે ભક્તિ યોગ છે એને આપણે ટોટલ 4 પ્રકારના ભાગમાં વિભાજિત કરીશું. પહેલું છે અર્જુનની પૂછપરછ, વ્યક્તિવાદી કે નૈતિકવાદી. પછી વ્યક્તિવાદી અને અવ્યક્તિવાદી કૃષ્ણ ભક્તિની સર્વોપરિતા, ભક્તિના પ્રગતિશીલ તબક્કા, ભગવાન કૃષ્ણને પ્રિય એવા ગુણો. ઘણી 1, 2, 3 કથાઓ પણ આવે છે, આજે આપણે એ પણ જોઈશું. તો પહેલા તો ગયા અધ્યાયના અંદર 11.54 ના અંદર ભગવાન કહે છે કે હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે, કે જે રૂપમાં હું તારી સામે ઊભો છું, અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. ગઈકાલે આપણે 11મો અધ્યાય જોયો, ત્યારે શું અર્જુનજીએ એમનું વિશ્વરૂપ જોયું, એના પછી ચતુર્ભુજ સ્વરૂપ જોયું, એના પછી ભગવાન એમને એમનું મૂળ સ્વરૂપ ત્રિભંગ લલિતા જે સ્વરૂપ છે એમનું, શ્યામ સુંદર મુરલી મનોહર જે સ્વરૂપ છે એ બતાવ્યું, અને ખૂબ જ દુર્લભ છે એવું કીધું, હે ને. તો હવે આગળ શું છે કે ભક્તિ યોગ. તો ભક્તિ યોગ કેમ આટલો ઇમ્પોર્ટન્ટ છે ને, કે ભગવાનના જયારે અવતાર થાય છે ને ત્યારે પણ શું કહેવાય, 2 પ્રકારના થાય છે, એક ભક્ત ભગવાન અને એક ભગવાન પોતે. ભક્ત ભગવાન એટલે કે આપણે જોઈ ગયા કે આપણે જે પેલું ગોલોક ચાટ ભણ્યા હતા ને, એના અંદર પણ ભગવાન જે એમના વૃંદાવન ધામના ગોલોક વૃંદાવન ધામમાં હતા ત્યારે એમાંથી 2 બાજુ, એક ડાબી બાજુથી રાધારાણી હતા અને જમણી બાજુથી શંકરષણ એટલે કે બલરામજી આવ્યા હતા. તો બંને ભગવાનની શું કરે છે? ભક્ત તરીકે એમની સેવા કરે છે. અને બીજું આપણે આગળ જોઈએ કે બીજું આપણે કહીએ તો રામજીનું જે છે, અને શ્રી રામચંદ્રજીનું આપણે જોઈએ તો શ્રી રામચંદ્રજીના એમને પણ કોણ હતા? ભરતજી હતા, લક્ષ્મણજી હતા, સીતાજી હતા અને હનુમાનજી હતા. એ બધા જ એમની શું કહેવાય કે ભક્ત તરીકે એમની પૂજા કરતા હતા, બરાબર. ભગવાનને જે એમનું સર્વોચ્ચ બધું જ માનતા હતા અને ભક્તિભાવે એમની પૂજા કરતા હતા. તો ભગવાનને ભક્તો બહુ જ પ્રિય છે, ખૂબ પ્રિય છે. તો એની જ વાતો આપણને આજે ભગવાન આગળ કરવાના છે. તો ગયા અધ્યાયમાં આપણે એ પણ જોયું, ભગવાને સકામ કર્મ, હે ને, તર્ક વિતર્કના સંસર્ગોથી દૂર એ બધી વસ્તુનું આપણને કીધું હતું કે આવા ભક્તો મને નક્કી પામે જ છે. હવે અધ્યાય ચાલુ થાય છે ત્યારે અર્જુનજી સૌથી પહેલા પ્રશ્ન પૂછે છે કે જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી વધારે પૂર્ણ કોને કહેવાય? બરાબર, કોને માનવા? નિર્વિશેષવાદી ને કે પછી જે તમારા સાકાર સ્વરૂપની પૂજા કરે છે એને? બરાબર. તો અહીંયા ગાડી આપણને થાય કે આ અર્જુનજી એમને પ્રશ્ન પૂછે છે, પણ અર્જુનજીએ તો પહેલાથી જ એમને એમના સાકાર સ્વરૂપમાં પણ દર્શન કર્યા હતા અને ભગવાન એમને કીધું પણ હતું, હે ને. તો આ પ્રશ્ન અર્જુનજી કોના માટે પૂછી રહ્યા છે? આપણા માટે, કારણ કે આપણે ભટકી ગયેલા છે ને. અને ભગવાનનો મેન એમનો ગોલ શું છે, મેન એમ શું છે કે ભગવાને કીધું કે આટલા 3 કારણોના લીધે હું અહીંયા ગાડી જમીન પર જે છે અહીંયા એ અવતાર ધારણ કરે છે, બરાબર. તો એ 3 જે એમના કારણ છે એના અંદરથી મેઇન કારણ શું છે કે એમના જે પણ ભક્તો છે એને પાછા ગોલોક ધામ એ લઈ જવા માટે, જે ભટકી ગયેલા છે આપણા જેવા જીવો એને પાછા લઈ જવા માટે. તો અર્જુન આ પ્રશ્ન કેમ પૂછે છે? બરાબર. તો અત્યારે જ આપણે એમની ચર્ચાઓ કરી. તો આત્મ સાક્ષાત્કારના 3 સ્ટેજ કયા કયા છે? તો ભગવાનના આત્મ સાક્ષાત્કારના 3 સ્ટેજ છે, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. આગળ આપણે બીજા અધ્યાયમાં પણ આની ચર્ચાઓ કરી દીધી છે, બરાબર. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો બ્રહ્મ શું છે કે જે ભગવાનમાંથી નીકળતી રોશની છે, એક તેજ છે. ઘણા બધા લોકો એને જ ભગવાન માની લે છે કે ભગવાન એટલે શું કે એક તેજ છે, એક રોશની છે, ત્યાંથી જ બધું મેનેજમેન્ટ થાય છે. અને પરમાત્મા એટલે કે ભગવાનનો સ્વરૂપ છે, એમની વિસ્તારી, એમનો જે વિસ્તાર છે. જેવી રીતે આપણા દરેક જીવોના અંદર
જે ભગવાન છે શિરોદક્ષાએ વિષ્ણુ તરીકે રહેલા છે, એ પરમાત્મા છે. પરમાત્મા તરીકે દરેક જીવના હૃદયમાં રહેલા છે. અને ત્રીજું છે ભગવાન પોતે, જે એક સાકાર સ્વરૂપમાં છે. કયું સ્વરૂપ? તો ત્રિભંગ લલિત, અને શ્યામ સુંદર, મુરલી મનોહર. તો અહીંયા ગાડી આપણે એક ઉદાહરણ થી લઈશું કે એક ગર્ભના અંદર બે બાળકો છે, એક માતાનો ગર્ભ છે અને એના અંદર આ બે બાળકો છે. માતાના ભ્રૂણના અંદર રહી અને એ લોકો એકબીજા સાથે ચર્ચાઓ કરે છે, વાતો કરે છે. તો શું કે છે? પહેલું બાળક એવું કે છે કે હું જન્મવાની રાહ જોઈ શકતો નથી અને આપણી માતાને મળવું છે. બરાબર, એક બાળક એવું કે છે કે હવે હું છે ને જન્મવાની રાહ નથી જોઈ શકતો, મારે મારી માતાને મળવું છે. અને બીજો છે ને આ શ્રદ્ધાવાન છે, એને માતામાં મતલબ એને ખબર છે કે માતા છે, હે કે એ જે અત્યારે અહીંયા છે એનાથી બહારની પણ કોઈ દુનિયા છે, એટલા માટે એવું કહી રહ્યો છે. જેમ કે ઘણા બધા આપણે અત્યારે બેઠા છે, આપણને ખબર છે કે ભગવાન છે, અને અત્યારે આપણે જે ભૌતિક વસ્તુના અંદર આ અત્યારે જે આપણે પૃથ્વી ઉપર રહી રહ્યા છે, જે બ્રહ્માંડ છે, એનાથી ઉપર પણ ભગવાન છે. કારણ કે બધું કોણ છે? ભગવાનની અંદર જ છે. આપણે ભગવાન જ એનો વિસ્તાર કરે છે. બરાબર, તો આપણને ખબર છે. અને જે લોકોને ભગવાનમાં શ્રદ્ધા નથી, જે મૂર્ખ છે, હે કે જે લોકો નાસ્તિક કહી શકાય, એ શું કે છે? ઓ, તમે અંધશ્રદ્ધાળુ છો, કોઈ જન્મ નથી, આપણે અહીં આ અંધકારમય દુનિયામાં રહીએ છીએ અને પછી આપણે મરી જઈએ છીએ, અહીં જ બધું ઘણા બધા લોકો કે ને કે જિંદગી ના મિલેગી દોબારા, 4 દિવસની જિંદગી છે, આપણે એને જીવી લેવી જોઈએ, અહીંયા જ જીવવાનું છે, અહીંયા જ મરવાનું છે, એની આગળ પાછળ કશું છે નહીં, એટલે આપણે આ જ બધું કરવાનું છે, મજા કરવાની છે, જે કઈ મોજ શોખ છે પૂરા કરી લો. બરાબર, એટલે એવું કે છે. અને આપણે એમને જઈને પણ સામેથી કહીએ ને કે આવું ભગવાન જેવું હોય, આપણે આવી રીતે એમની સેવા કરવી જોઈએ, આપણે માનવું જોઈએ, તો એ લોકો શું કે તમે બધા અંધશ્રદ્ધાળુઓ છો. બરાબર, કોઈ જન્મ નથી. આપણે કહીએ ને કે ભાઈ જન્મ આપણા થાય છે, અને એના પછી પણ આપણને આપણું જે અલ્ટિમેટ ગોલ છે, આપણું ભગવાનનું ધામ છે, તો પણ એ લોકો કે છે કે કોઈ જન્મ નથી, જે છે બધું અહીંયા જ છે, આપણે અહીં જ અંધકારમય દુનિયામાં રહીએ છીએ, હે ને. તો બીજું ગર્ભના અંદર જે આ બીજું બાળક છે એને એવું કહી રહ્યું છે. પછી શું કે છે પેલું બાળક? પણ ના ભાઈ, આપણને આપણી માતા પ્રેમ કરે છે, આ બધાનો અંત હોઈ શકે નહીં. બરાબર, બીજું બાળક છે એ શું કે છે? ના, આ બધું સાચું નથી, કારણ કે આપણને તો આપણી માતા પ્રેમ કરે છે, ભગવાન આપણને પ્રેમ કરે છે. બરાબર, જે લોકો એવું કહે ને કે ભગવાન નથી, હે ને, તો એ લોકો શું કે આ જે કઈ પણ છે ને કે આ તો બધું સાયન્સ છે. તો ભાઈ સાયન્સ ને લાવવા માટેનું પણ કામ કોણ કરે છે? તો ભગવાન જ છે ને, હે ને. તો એ લોકો શું કે છે કે આપણી માતા આપણને પ્રેમ કરે છે, એટલે આ બધાનો અંત હોઈ શકે નહીં, એનો અંત નથી, હે ને. આપણને પણ ખબર છે, ગર્ભના અંદર બાળક હોય છે ત્યારે બહાર આવે છે ત્યારે એની દુનિયા નવી ચાલુ થાય છે, આ ગર્ભના અંદરની વાતો કરે છે. તો પેલું બાળક બીજું જે નાસ્તિક છે, મૂર્ખ છે, શું કે છે? કોણ માં? શું તમે આ માતા જોઈ છે? શું કોઈએ તેને જોઈ છે? મારી કોઈ માતા નથી, કે તને પણ નથી, તે ક્યાં છે મને કહો. બરાબર, પેલો શું કે છે? અહીંયા હવે ગર્ભમાં હોય તો માતા ક્યાંથી જોવાની આપણને, અને સ્વાભાવિક છે, આપણને માતા ગર્ભમાં હોય ત્યાં સુધી ના જોવાય. તો હવે પેલો કે છે કે ના માતા છે, અને પેલો કે છે કે ના માતા નથી. એવું હોય તો લાવ બતાવો મને, અને ક્યાં છે? દેખાતી કેમ નથી? ત્યારે પછી શું કે છે પેલો જે માનવા વાળો છે એ બાળક શું કે છે? આપણે તેનામાં છીએ, તે આપણી આસપાસ છે, હે. અને પેલો શું કે છે? હું ક્યાંય કોઈને જોતો નથી. શું તમે? તેથી તાર્કિક રીતે હું તમને સાબિત કરી શકું છું કે તે અસ્તિત્વમાં નથી. આ જે સો કોલ્ડ સાયન્ટિસ્ટ એવું કે હું તમને સાબિત કરીને આપું કે ભગવાન નથી, ભગવાનનું કોઈ અસ્તિત્વ નથી. બરાબર, આ એવા લોકો છે, મૂર્ખ છે તે લોકો, તેમને ખબર જ નથી કે ભગવાન છે. બરાબર, કારણ કે જોઈ નથી શકતા, હે ને. એટલા માટે એ લોકો એવું કે છે કે ભગવાન જેવું કઈ જ નથી. પછી શું કે છે પેલું બાળક? તું કેવી રીતે વિચારે છે કે આપણે જીવી રહ્યા છીએ? તને શું લાગે છે કે હમણાં કોઈ આપણી સંભાળ લે છે? આપણી જરૂરિયાતો કોણ પૂરી પાડે છે? પેલું કે છે કે હા ચલો, અહીંયા આગળ તને એવું લાગે છે તો આપણે અત્યારે જે કંઈ પણ ખાઈએ છીએ, પીએ છીએ, આપણે જીવીએ છીએ, બધું આપણને પૂરું કોણ પાડે છે? આપણી જે ગર્ભનાળ હોય માતાની સાથે જોડાયેલી હોય, તો એ ગર્ભનાળમાંથી માતા જે કંઈ પણ ખોરાક લે એ બાળકને મળતો હોય છે. તો એવું જ કે છે કે એ બધું આપણને પૂરું કોણ પાડે છે? એ માતામાંથી જ તો આવે છે. ત્યારે આ બીજું મૂર્ખ બાળક શું કે છે કે નાળની કુદરતી પ્રક્રિયા દ્વારા આપણને આપણો ખોરાક અને પાણી મળે છે, અને હું મારી સંભાળ રાખું છું, કૃપા કરીને તારી આંખો ખોલ. આ શું કે છે કે ભાઈ નાળ જે છે એ તો કેવું છે? કુદરતી પ્રક્રિયા છે. એ તો આપણને એનું કામ જ છે કે આપણને જરૂરિયાતો આપણી પૂરી પાડવાની, અને એટલા માટે આપણો જે ખોરાક છે
હે ને, એ બધું આપણને મળી જાય છે. એટલે હવે તું કૃપા કરીને તારી આંખો ખોલ, આ બધી અંધશ્રદ્ધામાંથી બહાર નીકળ. એવું કે છે ને ઘણા બધા કે આ પ્રકૃતિ છે તો આપણે પ્રકૃતિથી જીવીએ છીએ, હે ને, એ આપણને હવા આપે છે, સૂર્ય છે આપણને રોશની આપે છે. તો એ બધું એ લોકો એવું કે છે કે આ બધું છે ને કુદરત માંથી આવે છે, ભગવાન એવું કશું છે નથી, આ તો બધી કુદરતી પ્રક્રિયા છે, સાયન્ટિફિક પ્રક્રિયાઓ છે, એના લીધે આ બધું ચાલે છે, હે ને, એ લોકો એવું માને છે. પણ એને બી એસ્ટાબ્લિશ કરવા વાળું કોઈક તો હોય ને, પણ એવું સમજતો નથી. તો બીજું બાળક શું કે છે, આ જીવન પછી વધુ પ્રકાશ છે, આપણે પગે સાથે ચાલીશું, મોઢાથી ખાઈશું, શ્વાસ પણ લઈશું, આપણે ખરેખર જાગૃત રહીશું અને ઇન્દ્રિયોને સંપૂર્ણપણે વિકસિત થશે. બરાબર. પેલું કે છે કે અત્યારે આપણે આટલા એકદમ નાના ખોપચામાં જે બેસી રહ્યા છે ને, તો આવું નથી. આપણે જયારે બહાર નીકળીશું ને તો સાથે સાથે ચાલીશું, મોઢાથી ખાઈશું, અને અહીંયા આગળ આપણને આટલું અંધકાર દેખાય છે, જેટલો પ્રકાશ છે ને એનાથી પણ વધારે ત્યાં આગળ પ્રકાશ છે. બરાબર. સાથે શ્વાસ પણ લઈશું અને ખરેખર જાગૃત રહીશું, અને ઇન્દ્રિયોને, આપણી ઇન્દ્રિયો જે છે સંપૂર્ણપણે વિકસિત થશે. ત્યારે બીજું બાળક કે છે તે મૂર્ખાઈ ભરેલું છે, ચાલવું છે અને આપણા મોઢાથી જમવું છે, શ્વાસોશ્વાસ. પેલું શું છે, તમે અહીં કંઈક નવું શોધી રહ્યા છો. બરાબર. તો એ શું કે છે કે આવું કશું હોય ના. આપણે કોઈ વ્યક્તિ હોય બહુ ગામડાનું હોય, બહુ ઇન્ટિરિયર રહેતું હોય, અને આપણે એને કહીએ કે ભાઈ અમેરિકામાં તો આવું છે, કે બીજા કોઈ પણ ફોરેન કન્ટ્રીઝમાં કઈ હોય કે આટલી મોટી મોટી ઊંચી ઊંચી બિલ્ડિંગો છે, અને બિલ્ડિંગોના ઉપર પણ ત્યાં આગળ આવી રીતે લેઝર શો થાય, ત્યાં આગળ આપણને બધું જોવાય, આકાશના અંદર પણ આવી રીતે બધા શોઝ ને એવું બધું થાય છે. તો પેલા લોકો માને ના કે એવું તો કઈ હોતું હોય, આકાશમાં તો કોઈ ચાલતું હોય એવું આપણને લાગે. બિલ્ડિંગો આટલી મોટી મોટી 2 મિનિટમાં કે 30 સેકન્ડમાં કઈ આટલા છેક 50માં 60ના માળ પર આપણે પહોંચી શકાય, એટલું મોટું તો કશું ના હોય, હે ને. તો એવું જ છે અહીંયા ગાડી. તો આ બાળકને એવું એ માનતો જ નથી, કારણ કે કોઈ દિવસ જોયું જ ના હોય. તો બરાબર. તો હવે પેલું કે છે કે મને ખબર નથી કે તને શું કેવું, હે ને, કે આ હવે બિચારું જે બાળક છે, જે માતામાં માને છે, ઘણા બધા ભક્તો જે છે ભગવાનમાં માનતા હોય, પણ સામે આપણે જે નાસ્તિક આવી જાય ને, અને આવા બધા ઘણા બધા એવા કાઉન્ટર ક્વેશ્ચન કરવા લાગે ને, પછી આપણે પણ છેલ્લે એવું જ કહી દેતા હોઈએ છીએ, રેવા દે ને, હવે તને કોણ સમજાય. કારણ કે મૂર્ખ સાથે મૂર્ખતા કરવી એ આપણે પણ મૂર્ખતા ભરી જ વાત જેવું છે, ને એમની સાથે ગમે તેટલું કરી દે. એ લોકો એમના માઇન્ડમાં બેસાડેલું જ હોય કે ના ભાઈ, આવું મારો એકકો જ સાચો, ભગવાન નથી, હે ને. તો બીજું શું કે છે, ના ના ના, તું હવે મારી વાત સાંભળ. બરાબર. તો એવી રીતે આપણે આ બે બાળકોની ચર્ચાઓ સાંભળી, જે માતાના ગર્ભમાં છે. એક છે એ માતાને માને છે કે માતા જેવું કંઈક છે, હે ને, જે માતા આપણનું પોષણ કરે છે, અને બહાર જઈને માતાના ગર્ભમાંથી બહાર નીકળીને પણ આપણે ઘણી બધી વસ્તુઓ કરી શકીશું. અને બીજું છે જે માતામાં માનતું નથી, એવું જ માને છે કે આપણે જ્યાં છે એ જ બધું છે, આ જ એક જન્મ છે, બીજું કાંઈ છે નહીં, અને માતા જેવું કશું છે નહીં, આ તો બધી કુદરતી પ્રક્રિયા છે. તો જો જે લોકો ભગવાનમાં નથી માનતા, એ લોકો આવા નાસ્તિક મૂર્ખ લોકો છે. હવે 12.2 ના અંદર ભગવાન કે છે કે જે મનુષ્ય મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. અને અહીંયા કેટલું ખૂબ સુંદર આપણને ચિત્ર જોવાઈ રહ્યું છે. તો ભગવાન શું કે છે કે મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે. બરાબર. સાકાર રૂપ આપણે જોઈએ તો અત્યારે આપણે ભગવાનની જે કંઈ પણ પૂજા કરીએ છીએ, વિગ્રહ પૂજા કરીએ છીએ, અને આગળ પણ આવશે કે વિગ્રહ પૂજા અને મૂર્તિ પૂજા એ બંનેમાં ડિફરન્સ શું છે. એ આગળ તમને લોકોને પ્રશ્ન પણ પૂછીશું આપણે કે બંનેમાં શું ડિફરન્સ છે. અત્યારે આપણે જે કરી રહ્યા છે તે વિગ્રહ પૂજા છે, કે જેના અંદર ચેતના છે. બરાબર. ભગવાનની ચેતના છે, આપણે ચેતનાની પૂજા કરી રહ્યા છે. તો અહીંયા ગાડી શું કે છે કે જે લોકો મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે, ત્રિભંગ લલિતા શ્યામ સુંદર મુરલી મનોહર, જે ભગવાનનું સ્વરૂપ છે, એના અંદર આપણે આપણા મનને આપણે સ્થિર કરીએ, અને અત્યંત શ્રદ્ધાપૂર્વક જો આપણે ભગવાનની પૂજા કરીએ અને એમની ભક્તિમાં પરાયણ રહીએ, તો એ કેવા લોકો છે, પરમ સિદ્ધ છે. એટલે અહીંયા આગળથી ભગવાને સાબિત કરી દીધું કે નિરાકાર બ્રહ્મની ઉપાસના કરવી એ બહુ અઘરી છે. બરાબર. એના કરતા શ્રેષ્ઠ શું છે, ભગવાનના સાકાર સ્વરૂપની પૂજા કરવી. તો મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા, આ બંને વચ્ચે શું તફાવત છે? ચાલો તમારામાંથી મને હેન્ડ રેઝ કરો અને જવાબ આપો. મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા એ બંનેમાં શું ડિફરન્સ છે, શું તફાવત શું છે? હેન્ડ રેઝ કરજો, કારણ કે આ જવાબ ઘણા બધાને જ આવડતો હોય છે.
તો આપણે હેન્ડ રેઝ કરીશું. તો પણ ખાલી 2 જણાનું હેન્ડ રેઝ થયો. હરી બોલ. ઓકે 3. અયસ નીલપા માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. વિગ્રહ પૂજામાં માતાજી ચેતના હોય ભગવાનની. હા આપણે એમને મૂર્તિ નથી માનવાની, સ્વયં ભગવાન છે. એ રીતે આપણે એમની સેવા પૂજા કરવાની છે ભક્તિભાવથી. અને મૂર્તિ પૂજાનું જવાબ શ્યોર થેન્ક યુ નથી. માતાજી. ઓકે ના ના સાચું છે માતાજી. થેન્ક યુ. યસ પરેશ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. મૂર્તિ હરે પૂજા કૃષ્ણ એટલે પ્રભુજી. મૂર્તિ પૂજા એટલે એ કે જે વર્ષમાં એક ફેરી આપણે કદાચ કરતા હોઈએ, કે જ્યાં ગાંધી જયંતિ હોય તો ગાંધી જયંતિએ ગાંધીજીના પુતળાને આપણે પાણીથી સાફ કરી હાર પહેરાવીએ ને પછી બધા વિદાય થઈ જાય ને પછી અડધો કલાક પછી ઉપર કબૂતર આવીને એમનું કામકાજ ચાલુ કરે છે. એટલે એનામાં આસ્થા નથી હોતી. હા, ને કન્ટિન્યુએશન માં નથી આવતી. વિગ્રહ પૂજા તો એનામાં પેલું કે પ્રાણ નો સંચાર કરે છે, એટલે એ ચેતનામાં આવી જાય છે અને આપણે એને કાયમ ભજી શકીએ, પૂજી શકીએ. હરી બોલ. થેન્ક યુ પ્રભુજી. ને એના પર ગંદકી હોતી જ નથી. થેન્ક યુ પ્રભુજી. તો મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા, બરાબર. તો એના અંદર એવું છે, જે મૂર્તિ આપણે ઘણા બધા જોઈએ છે ને આપણી આજુબાજુ, 4 ચોરાહા ઉપર ગાંધીજીની મૂર્તિ હોય, જવાહરલાલ નહેરુની મૂર્તિ હોય, હે ને. તો એવી બધી આપણે મૂર્તિઓ જોઈએ છે. તો એ લોકોને આપણે એ પણ મૂર્તિ છે અને ઘણા બધા કે ભાઈ તમે તો મૂર્તિ પૂજકો છો, હે ને. આપણને કહે છે કે આપણે બધા જે સનાતન ધર્મીઓ છે એ લોકોને શું કે છે કે તમે તો મૂર્તિ પૂજકો છો, પણ એ લોકોને નથી ખબર. હવે આપણે એમને જવાબ આપી શકાય. હવે તો બધાને ખબર પડી ગઈ કે મૂર્તિ અને વિગ્રહ શું, બરાબર. તો આપણે મૂર્તિ પૂજકો નથી, આપણે વિગ્રહની પૂજા કરીએ છીએ, બરાબર. તો શું છે કે એવું જે ચોરાહા ઉપર જે છે એ મૂર્તિ છે કે કઈક ઓકેઝન હોય ત્યારે ત્યાં આગળ ફૂલનો હાર ચડાવવા જવાનું અને પાછું પછી જયારે બીજું વર્ષ આવે ત્યારે આપણે ક્યાંક એ જઈએ. પણ વિગ્રહ પૂજા એટલે કે એની વિધિવત, હેને, વૈદિક આપણા જેટલા મંત્રો છે, મંત્રોચ્ચાર થઈ અને એ મૂર્તિના અંદર પ્રાણ સંચારિત કરવામાં આવે છે. અત્યારે જ આપણે અયોધ્યાના અંદર શ્રી રામલલાનું જે ખૂબ સુંદર આપણે કર્યું ને, હેને, એનું ઉદ્ઘાટન કર્યું મંદિરનું, અને આપણે એમની જે મૂર્તિના અંદર પણ બરાબર પ્રાણ આવ્યા. તમે લોકોએ ઘણા બધાએ આપણે તો ખૂબ નસીબ વાળા છે કે આપણને આ વસ્તુ મતલબ જોવા મળી, હે ને. ભગવાન ખુદ એમના ઘરમાં બિરાજમાન થયા એ આપણને જોવા મળી, એમની પ્રાણ પ્રતિષ્ઠા જોવા મળી. તો એ જે મૂર્તિકાર જે પોતે હતો ને એ પણ કહે છે કે મેં જયારે આ મૂર્તિ બનાવી હતી ને ત્યારે એવી નથી જેવી એના પ્રાણ પ્રતિષ્ઠા થઈને જયારે એને ત્યાં બેસાડી હતી ને, એની સ્થાપના કરીને એના પછી એ મૂર્તિ ક્યાંક અલગ જ લાગે છે, હે ને. એ મૂર્તિકાર પોતે એવું કે છે. આપણે પણ જોઈએ ને કે એના પહેલાની જે ફોટો હતો ભગવાનનો અને એના પછી જયારે સ્થાપિત થયો એના પછીનો ફોટો જોઈએ તો કેટલો ડિફરન્સ લાગે છે, હે. તો એ શું છે? વિગ્રહ છે. તો એના અંદર જયારે પ્રાણ સંચારિત થઈ જાય છે, ચેતના આવી જાય છે, આપણે ચેતનાની પૂજા કરીએ છીએ, આપણે મૂર્તિની પૂજા નથી કરતા. એટલે વિગ્રહની પૂજા કરીએ છીએ આપણે, કે જેના અંદર ભગવાન છે, ભગવાનની શક્તિ છે, અને ભગવાન જાતે કહીને ગયા છે. જયારે એક પ્રસંગ છે, જયારે ઉદ્ધવજી છે અને ઉદ્ધવજી જયારે કૃષ્ણ ભગવાન જયારે જતા હતા, એમનો જવાનો સમય થઈ ગયો, ત્યારે ઉદ્ધવજી ખૂબ રડે છે અને કહે છે કે તમે ના જશો, એમ કે હું તમારા વગર કેવી રીતે રહી શકીશ. કારણ કે ઉદ્ધવજી એ ભગવાનના ખૂબ મોટા એવા ભક્ત હતા, ખૂબ પ્રિય ભક્ત હતા. ત્યારે એવું કે છે ભગવાન કે તું ચિંતા ના કરીશ, હું છે ને આ કલિયુગના અંદર, હે ને, કે હવે પછીના દિવસોમાં હું અહીંયા ગાડી 2 રીતે સાક્ષાત રૂપે અહીંયા ગાડી રહેવાનું છું. તે કયા 2 સ્વરૂપ? કોણ કહેશે? કોઈ પણ આન્સર આપી શકો છો વિધાઉટ હેન્ડ રેઝ કર્યા. શ્રીમદ ભાગવત સ્વરૂપે. શ્રીમદ ભાગવતમ અને બીજું વિગ્રહ. હરી બોલ. થેન્ક યુ પ્રભુ. હા, શ્રી વિગ્રહ અને ભાગવત, બરાબર. તો આપણા જે ઘરે જે ભાગવતમ છે, ભાગવતમ મહાપુરાણ, એ પણ સાક્ષાત ભગવાન જ છે, હે ને. ભગવાન કૃષ્ણ પોતે છે અને શ્રી વિગ્રહ, હે ને. તો શ્રી વિગ્રહ છે. ઘણી બધી કથાઓ છે. આપણે દ્વારિકાનું વિગ્રહ છે, એ પણ સાક્ષાત સ્વયંભૂ ઉત્પન્ન થયેલા છે. ડાકોરના છે. ઘણા બધા વિગ્રહો છે, ઘણા બધા અસંખ્ય. એ બધા નાથ દ્વારા, હા. તો એ બધા જ વિગ્રહો જે છે એ ભગવાને જાતે સ્વયંભૂ ઉત્પન્ન થયેલા છે, બરાબર. તો એના અંદર પ્રાણ છે.
તો એ ભગવાન આપણને અહીંયા ગાડી વિગ્રહ સ્વરૂપે પણ આપણને દરરોજ દર્શન આપે છે. અને દરરોજ અરે અમે ક્યાં નાથ દ્વારા અને દ્વારકા રોજ જઈએ છીએ, ઘણા બધાને એવું થતું હશે, પણ ના, ઇસ્કોનના જેટલા પણ ટેમ્પલ છે બરાબર, એના અંદર ભગવાન રોજ સવારે 4 વાગે એમના બેડરૂમમાં બેઠા બેઠા આપણને દર્શન આપે છે. મંગળા આરતીમાં સવારે 4:30 વાગે રોજ, ખૂબ સુંદર. એ જો કોઈક દિવસ મંગળા આરતી મિસ થઈ જાય ને, એ દિવસ તો ઘણા બધા ભક્તો જે અત્યારે મંગળા આરતી કરતા હશે ને, એ લોકોને ફીલ થતું હશે, જે દિવસે મંગળા આરતી છૂટી જાય ને, એ દિવસ તો એવું લાગે કે જીવનનો આ દિવસ આમ વ્યર્થ ગયો, એવું ફીલ થાય આપણને. એટલી ખૂબ એનર્જી, ખૂબ શાંતિ મળે આપણને મંગળા આરતીમાં. તમે લોકો પણ બધા આવો મંગળા આરતીમાં. ઘણા જ બધા લોકો આપણી સાથે જોડાય છે મંગળા આરતીના અંદર. તો મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજામાં એ છે કે વિગ્રહની આપણે રોજ પૂજા કરીએ છીએ, હે ને, રોજ એમની ચોકસાઈ એટલી રાખીએ છીએ. ઇસ્કોનના અત્યારે જેટલા પણ ટેમ્પલમાં આપણે જઈએ ને, તો ઇસ્કોન ટેમ્પલના અંદર તમને સેજ પણ તમને ગંદકી જોવા ના મળે. અરે ગંદકીની શું વાત કરો છો, તેના જે દીવા હોય છે, હે ને, એ દીવામાં પણ ક્યારે એના જે કાળી આપણે જે ડાઘા લાગી જાય છે ને, એ પણ નથી હોતા. એટલું સુંદર. ત્યાં આગળ એક દિવસે ચડાવેલા ફૂલ જે હોય છે, વાસી ફૂલ હોય છે, તે આપણને જોવા નથી મળતું, હે ને. તો કારણ કે એમાં છે ને, જે શ્રીલા પ્રભુપાદ છે ને, એમનો ઓર્ડર છે, ડાયરેક્ટ ઓર્ડર છે કે જેટલા પણ ઇસ્કોનના ટેમ્પલ છે ને, ત્યાં આગળ વિગ્રહની શણગારના અંદર, હે ને, વિગ્રહના તમે જુઓ તો ખૂબ સુંદર રીતે શણગાર થાય. તો ટેમ્પલમાં જેટલું પણ કઈ દાન આવે છે, જે કઈ પણ આવે છે ને, એના અંદરથી સૌથી મોટો ભાગ જે છે એ ભગવાનના શણગારમાં જાય છે, હે ને. તો શણગારમાં ક્યારેય કચાશ નહીં રાખવાની, એમની ચોકસાઈમાં, પવિત્રતામાં ક્યારેય કચાશ નહીં રાખવાની, એવું શ્રીલા પ્રભુપાદનો ડાયરેક્ટ ઓર્ડર છે. એટલે પણ અત્યારે આપણે જ્યારે પણ ઇસ્કોનના કોઈ પણ ટેમ્પલમાં જઈએ ત્યારે આપણને આ વસ્તુ જોવા મળે છે. અને બધી જ જગ્યાએ સેમ પેટર્ન, સવારે 4:30 મંગળા આરતી થાય એટલે થાય, અને એનું જે આટલું જે કઈ પણ એનું રૂટીન છે, જે ટાઈમ ટેબલ છે, બધા જ ટેમ્પલમાં સેમ ટાઈમે ફોલો થાય છે. ઓકે, તો અહીંયા ગાડી પછી શું વાત થાય છે કે પરંતુ જે મનુષ્યો પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને તથા અવિચર ભાવે ભક્તિ કરતા રહી, મારી સેવામાં લાગેલા રહી અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે, તેમના માટે હે પાર્થ, હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો છું. બરાબર. તેષાહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગર. અને આપણે રોજ શું કરીએ છીએ, 2 હાથ ઉપર કરીને ભગવાનને શરણાગત થઈએ છીએ, ભક્તિ કરીએ છીએ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આવા જે ભક્તો જે છે કે જે ભગવાનના સાકાર રૂપને ભક્તિમય સેવા એમની કરે છે, એમની સેવામાં પરોવાયેલા રહે છે, બરાબર. બધા જ કર્મ જે છે એ ભગવાનને અર્પિત કરે છે, હે તે, અને નિરંતર એમનું ધ્યાન ધરે છે. એ લોકોને શું કરે છે ભગવાન, જન્મ મરણ રૂપી આપણને આ જે દરિયો દેખાઈ રહ્યો છે, ભવસાગર છે, એ ભવસાગર માંથી ઉગારવા માટે, એમને લેવા માટે સ્વયં ભગવાન જાતે આવે છે. અહીંયા કઈ દીધું ભગવાને, સાકાર સ્વરૂપની જ પૂજા કરો, સેવા કરો. આપણે એક સ્લાઇડ આગળ જતા રહ્યા કે ઓકે, ચલો કોઈ વાંધો નહીં. તો આગળ ભગવાન શું કહે છે કે પરંતુ જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરીને તથા સૌ પ્રત્યે સમભાવ રાખીને પરમ બ્રહ્મના નિરાકાર પાસા માટે અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે, કે જે ઇન્દ્રિય અનુભૂતિથી પર છે, સર્વવ્યાપી છે, અચિંત્ય છે, અપરિવર્તનીય છે, અચળ છે તથા સ્થિર છે, તેઓ સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. આગળ ભગવાને શું કીધું કે અર્જુને એક પ્રશ્ન પૂછ્યો હતો કે સાકાર સ્વરૂપ વધારે સારું, મતલબ કે એ સિદ્ધ છે કે પછી જે નિર્વિશેષ બ્રહ્મ, બરાબર. તો એના અંદર ભગવાને સાકાર સ્વરૂપની અહીંયા ભગવાને વાત કરી દીધી, હે ને, કે એ લોકો પરમ સિદ્ધ છે. સાકાર સ્વરૂપનું ભગવાને કહી દીધું, એ લોકો સિદ્ધ તો છે જ, પણ જે લોકો નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, એના માટે ભગવાને અહીંયા કીધું છે કે તે લોકો શું કરે છે, વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત રાખીને, એને આપણી જેટલી પણ ઇન્દ્રિયો છે એને શું કરે છે, સંયમિત કરીને તથા સૌ પ્રત્યે સમભાવ રાખીને પરમ બ્રહ્મના નિરાકાર પાસામાં તે અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે. કોણ? પરમ બ્રહ્મ નિરાકાર પાસામાં, કે જે અવ્યક્ત છે, એને ભગવાન આપણે વિશ્વરૂપ દર્શન જોયું ને, એમ અવ્યક્ત છે, બરાબર. તો પણ અવ્યક્તની કે નિરાકાર રીતે લોકો પૂજા કરે છે, અને ઇન્દ્રિય અનુભૂતિથી પર છે. આપણી જેટલી પણ ઇન્દ્રિયો છે, બરાબર, એ અનુભૂતિથી પર છે, સર્વવ્યાપી છે, અચિંત્ય છે. અને ભગવાન કેવા છે? ઇન્દ્રિય અનુભૂતિથી પર છે, સર્વવ્યાપી છે, અચિંત્ય છે, અને અપરિવર્તનીય છે, અચળ છે, તથા
સ્થિર છે તેઓ સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. એટલે આ ખૂબ કઠિન છે, બરાબર. આગળ આપણને હજી પણ ભગવાન કહેશે. એટલે આ બધું પણ કર્યા પછી છેલ્લે ભગવાન પ્રાપ્ત થાય છે, પણ ભક્તિનો રસ્તો છે એ ખૂબ સરળ છે, બરાબર. તો અહીંયા જે મનુષ્યના મન પરમેશ્વરના અવ્યક્ત નિર્વિશેષ પાશા પ્રત્યે આસક્ત હોય છે તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે. દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી એ હંમેશા દુષ્કર હોય છે. આપણે બધા શું છીએ? દેહધારી છીએ, બરાબર. અને મન શું છે? પરમેશ્વરના અવ્યક્ત નિર્વિશેષ પાસા પ્રત્યે આસક્ત છે. મતલબ કે જે લોકો શું કરે છે કે બ્રહ્મની જ પૂજા કરે છે, નિરાકારની પૂજા કરે છે, હે ને, માયાવાદીઓ છે એ બધા શું કરે છે? નિરાકારની પૂજા કરે છે. પરંતુ આ કેવું છે? અત્યંત કષ્ટપ્રદ છે, બરાબર. એના અંદર તમે જુઓ, અત્યારે ધ્યાન ધરવું હોય, સવારમાં 3 વાગે ઉઠીને કે પછી ગમે ત્યારે તમે ધ્યાનમાં બેસો, ધ્યાન આપણું ક્યાંય લાગતું નથી, આપણું મન ક્યાંય ફર્યા છે, બરાબર. એ ફર્યા કરે છે, આપણું મન એક જગ્યાએ લાગતું નથી. તો કેવું છે? અત્યંત કષ્ટપ્રદ છે. દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી એ હંમેશા દુષ્કર હોય છે. આપણે બધા દેહધારી છે, આપણું મન ખૂબ ચંચળ છે, એટલે આ ક્ષેત્રના અંદર પ્રગતિ આપણા માટે ખૂબ કેવી છે? દુષ્કર છે. જો આપણે એક સીધા સાદા એક્ઝામ્પલ થી સમજીએ તો આપણે કોઈ પણ એક જગ્યાએ, જેમ કે વૃંદાવન જવું હોય, બરાબર, તો વૃંદાવન જવાના 2 રસ્તા હોય. એક કે આપણને 6 લેન રોડ છે, એકદમ સારો એવો, બરાબર, કોઈ બમ્પર નથી, વધારે ટ્રાફિક નથી, કઈ જ નથી, એકદમ સ્મૂથ રોડ છે, બરાબર, કે જેના ઉપર આપણે 180 ની સ્પીડ પર પણ ચાલી શકીએ છીએ, એકદમ સ્મૂથ છે. અને બીજો એવો રસ્તો છે કે જે લોંગ છે, ખાડા ખાબોચિયા વાળો છે, વચ્ચે રસ્તામાં ખૂબ જ ભીડ પણ છે, હે ને, એવો રસ્તો છે. તો હવે જયારે તમે 6 લેન વાળો રસ્તો છે ત્યાં ગાડીથી તમે જયારે જશો વૃંદાવન, તો એ વૃંદાવન પહોંચતા તમને 3 કલાક કે 2 કલાક થાય છે. જયારે પેલો ખાડા વાળો રસ્તો છે ત્યાં ગાડીથી જતા તમને 24 કલાક કે 48 કલાક, 2-3 દિવસ લાગે છે. તો કયો રસ્તો વધારે સારો કહેવાય? ચલો આન્સર આપો, કયો રસ્તો વધારે સારો કહેવાય? 6 લેન 6 લેન વાળો, બરાબર. તો અહીંયા ગાડી જે આપણે ભક્તિ કરીએ છીએ, હે ને, ભગવાનની જે સાકાર સ્વરૂપના અંદર ભક્તિ કરીએ છીએ, એ કેવો છે? આપણો 6 લેન વાળો રસ્તો છે. અને જે આપણે નિરાકારની આપણે જે પૂજા કરીએ છીએ, જે એવું કે છે કે આમનું જે દિવ્ય જે સ્વરૂપ છે, હે ને, કે ખાલી ઉર્જા જ છે ભગવાનની, ખાલી આ, તો એને બ્રહ્મ છે, બ્રહ્મની પૂજા કરે છે. એ લોકો શું છે? એમનો રસ્તો ખૂબ કઠિન છે. છેલ્લે ભગવાનને તો પ્રાપ્ત કરે છે, પણ કેટલી બધી વાર લાગે છે, હે ને. તો એના કરતા શોર્ટકટ જ કરવું સારું નહીં, અને કેટલું સરળ, બરાબર. તો અહીંયા આગળ ભગવાન ફરીથી આપણે આ સ્લાઇડ આગળ જોઈ ગયા છે. તો એને શું કરે છે કે કર્મ આપણે બધા જ ભગવાનને અર્પણ કરીને અવિચળ ભાવે ભક્તિ કરે છે, એને જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરે છે. તો ભક્તિની સીડી એટલે શું? કયા કયા સ્ટેજ છે, હે ને? ભક્તિમાં આગળ વધવા માટે કેટલા સ્ટેજ છે? તો ટોટલ 6 સ્ટેજ છે. એક અનન્ય ભક્તિ, સાધના ભક્તિ, નિષ્કામ કર્મયોગ, સકામ કર્મયોગ, ધ્યાન યોગ અને જ્ઞાન યોગ. તો આપણે જોઈએ અનન્ય ભક્તિ. તો અહીં અગાડી કે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં તારા ચિત્તને સ્થિર કર અને મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. એ રીતે તું સદા મારામાં નિવાસ કરી શકીશ, એમાં સંદેહ નથી, બરાબર. કયું છે પેલું? અનન્ય ભક્તિ. બીજું કોઈ જ નહીં, ન અન્ય, ખાલી ને ખાલી કૃષ્ણ, અને ભગવાનના અંદર જ, બીજું કઈ જ નહીં. ખાલી કૃષ્ણ એવું નહીં, આપણા જીવનમાં પણ બીજું કઈ જ નહીં, ખાલી ને ખાલી ભગવાનની સેવા, હે ને. મન શું છે? આપણે ભગવાનના અંદર સ્થિર કરી દેવાનું છે, ચિત્તને ભગવાનમાં સ્થિર કરી દેવાનું છે, મારામાં જ સમગ્ર બુદ્ધિને પરોવી દેવાની છે. ઘણા મોટા મોટા ભક્તો આપણે જોયા છે, હે ને, જે લોકોએ ભગવાનની જ એમના અંદર સમગ્ર બુદ્ધિ એમની ભગવાનમાં લગાવી છે, ચિત્તને ભગવાનમાં લગાવી દીધું છે. એ રીતે તું મારામાં સદા નિવાસ કરીશ, એમ સંદેહ નથી, બરાબર. તો એ શું છે? અનન્ય ભક્તિ. જેટલા પણ મોટા મોટા આપણને ભક્તો જોવા મળે છે, એ બધાની કેવી ભક્તિ થઈ ગઈ? અનન્ય ભક્તિ. પછી બીજું કે સારું, કઈ વાંધો નહીં, અનન્ય ભક્તિ નહીં થઈ શકતી, કઈ વાંધો નહીં. હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર કરી ન શકે, તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કર. શું કરીશું આપણે? જે અત્યારે આપણે કરીએ છીએ, ભગવાનને પામવાનો શું કરીએ છીએ? ટ્રાય કરીએ છીએ. સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ વધીએ છીએ. આના માટે શું થવું પડે? આ જો, આનો કયો નંબર છે? બીજો નંબર, સાધના ભક્તિ, બરાબર. પહેલું અનન્ય ભક્તિ, બીજું છે સાધના ભક્તિ, ત્રીજું નિષ્કામ કર્મયોગ. અને જો આપણે જ્ઞાન યોગ અને ધ્યાન યોગ સૌથી છેલ્લા છે. બધા કહે ને કે હિમાલયમાં જઈને જ્ઞાન કરવાથી ભગવાન પ્રાપ્ત થઈ જાય, પણ એ તો સૌથી છેલ્લું છે. ભગવાનને પ્રાપ્ત કરવું હોય તો અનન્ય ભક્તિ અને
સાધના ભક્તિ એક બીજું જ સ્ટેપ છે. તો એ કેવી રીતે થાય? તો જે પરંપરામાં આવતા જેટલા પણ ગુરુ છે, બરાબર, એ ગુરુના શરણે જઈને એમની શરણાગતિ આપણે સ્વીકારી અને એ લોકો આપણને જે કાંઈ પણ આપણને નિયમો આપે, હેને, સાધના કરવા માટે જે કાંઈ પણ નિયમો આપે, જે વિધિ વિધાન આપે, એ વિધિ વિધાનથી એ નિયમોને આપણે ફોલો કરીને આપણે ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કરીને આપણે ભગવાનને પામવાની ઈચ્છાને વિકસિત કરીએ છીએ. બરાબર. પહેલા આપણને શું થતું હતું? એક માળા કરતા પણ કેટલી વાર લાગતી હતી, હેને, 15 મિનિટ. મને મારો પોતાનો એક્સપિરિયન્સ ખબર છે. એક માળા કરતા મને 15 થી 20 મિનિટ લાગી હતી સૌથી પહેલા જયારે મેં મારી માળા સ્ટાર્ટ કરી ત્યારે. અને 16 માળાનું તો ક્યારે સપનામાં વિચાર્યું નથી, હેને. તો આપણે ધીરે ધીરે એમાં શું કરી શકીએ છીએ? પ્રગતિ કરીએ છીએ. હા, માળા કરતી વખતે પણ એવું નથી કે આપણું મન ભગવાનમાં જ લાગશે. આપણે હજી એટલા બધા પણ શુદ્ધ ભક્ત નથી બન્યા, તો મન આપણું ભમ્યા કરશે, રખડ્યા કરશે, પણ આપણને જે પણ ગુરુજનોએ જે કાંઈ પણ કીધું છે, આપણા આચાર્યોએ જે કીધું છે, એને આપણે અક્ષરશર પાલન કરીશું તો નક્કી આપણે ભગવાનને પ્રાપ્ત કરીશું, હે ને. કારણ કે અહીંયા ગાડી શું છે? પ્રયત્ન છે. ભગવાન આપણા પ્રયત્ન જુએ છે. પછી કઈ વાંધો નહીં, તારાથી એ પણ નથી થતું, સાધના નથી થતી, આપણા નિયમો આચાર્યોના ફોલો નથી થતા, કઈ વાંધો નહીં. એક કામ કર, તું છે ને નિષ્કામ કર્મ કર, હે ને. તો નિષ્કામ કર્મ કરજો. અહીંયા ગાડી આપણને એક અહીંયા શું જોવાય છે? એક કન્સ્ટ્રક્શન સાઇટ દેખાય છે, મંદિર બને છે. આ મંદિરના અંદર આ ભાઈ છે એ કામ કરે છે. તો શું કરે છે કે ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન ન કરી શકે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર. કોના માટે કર્મ કરે છે? મંદિર બનાવવા માટે. એને જે કાંઈ પણ આવડે છે, બરાબર, એની જે કાંઈ પણ કૌશલ્યતા છે, એના અંદર જે કંઈ પણ કૌશલ્ય છે, જે આર્ટ છે, એ બધું કોના માટે યુઝ કરે છે? ભગવાનને મંદિર બનાવવા માટે. એને આ જ આવડે છે માટે ભગવાનનું મંદિર બનાવે છે. તો હવે આનાથી થશે શું? કે જયારે મંદિર બનાવવા જશે, મંદિરમાં જઈને ભગવાનનો ત્યાં આગળ જોશે, આજુબાજુના ભક્તોને જોશે, એટલે એની બુદ્ધિ થોડી કેવી થશે? સારી થશે. પછી શું થશે? ત્યાંનો પ્રસાદ ગ્રહણ કરશે, તો એના સુકૃત કર્મો જે છે એ જાગૃત થશે, સુકૃતિઓ જાગૃત થશે. ધીરે ધીરે બધાને માળા કરતા જોઈને એને પણ એવું મનમાં થશે કે લાવને એક માળા તો કરી જોઉં, આ લોકોને બધા કરે છે તો એમને શું મળતું હશે, ચાલને હું કરી જોઉં. તો એમ કરતા કરતા એ ભક્તિમાં આગળ વધે છે. તો મારા માટે કર્મ કરવાથી તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. એવી રીતે આપણે સકામ કર્મ દ્વારા પણ આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ કે આપણને જે કંઈ પણ આવડે છે ભગવાન માટે કરવાનું છે. ચલો, એ પણ નથી થતું તો શું કરી શકાય? પરંતુ જો તું મારી આ ભાવનામાં રહીને કર્મ કરવા અસમર્થ હોય તો તું પોતાના સર્વ કર્મોના ફળોનો ત્યાગ કર, કર્મ કરવાનો તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. આ પણ નથી કરી શકતો તો કઈ વાંધો નહીં. તું જે કંઈ પણ કર્મ કરે છે ને એને શું કર? મારા માટે. એના ફળનો તું છે ને ત્યાગ કરી દે, એને તું મારા માટે અર્પણ કરી દે. બરાબર. તો આપણે અત્યારે શું કરીએ છીએ કે જે પણ આપણે કઈ મતલબ કઈ કામ કરતા હોય, બરાબર, કે આગળ આપણે નિષ્કામ કર્મની વાત કરીએ, અત્યારે સકામ કર્મની વાત કરી રહ્યા છે. તો શું થાય કે આપણે જે કંઈ પણ કામ કરીએ છીએ, હે ને, તો જેમ કે અત્યારે આપણે કમાઈએ છીએ ને, ઘણા બધા લોકો બિઝનેસ કરે છે, ઘણા બધા લોકો જોબ કરે છે, તો એમાંથી જે કંઈ પણ આપણને મળે છે, જે કંઈ પણ પ્રાપ્ત કરે છે, તો એમાંથી થોડો ભાગ, હે ને, થોડો આપણાથી જે કંઈ, ફૂલ નહીં તો ફૂલની પાકડી, કંઈ પણ આપણે ભગવાનને અર્પણ કરવું જોઈએ. ભગવાનના કામ માટે આપણે એને વાપરવા જોઈએ. તો એનાથી શું થશે? આપણી આત્મા શુદ્ધ થશે. આત્મા શુદ્ધ થશે ને એટલે આપણને આ જે છે ને કે આ મારું છે, મેં કમાયેલા રૂપિયા છે, હે ને, કે મારા રૂપિયા છે, આ તો મારી મહેનતનું ફળ છે, આ વસ્તુ મારું છે. તો એને આપણે એ જે છે ને એ વસ્તુથી આપણને થોડું વૈરાગ્ય આવશે જ્યારે આપણે એને ભગવાનના કામમાં જ્યારે વાપરીશું ત્યારે. બરાબર. તો એટલા માટે આપણે જે કંઈ પણ કર્મ કરીએ છીએ એ કર્મ ફળોનો ત્યાગ કરવાનો છે. આપણે એને ભગવાનને અર્પણ કરવાના છે. તો એ દ્વારા પણ આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. જ્યારે એ વૈરાગ્ય આવશે, એવું લાગવા લાગશે કે ના, મારું નથી, આ ભગવાનનું છે, એટલા માટે હું ભગવાનને અર્પણ કરું છું, એટલે ભગવાનમાં આપણને ચિત્ત જશે અને એના પછી આપણે ભગવાન માટેના કામ કરીશું, એના પછી આપણી સાધના થશે, એના પછી આપણને ભક્તિ મળશે. પછી શું છે કે એ પણ નથી કરી શકતા તો કઈ વાંધો નહીં. ચાર તબક્કામાં કૃષ્ણ શા માટે તમારા કર્મના તમામ ફળનો ત્યાગ કરવાનું કહે છે? બરાબર. ચોથા તબક્કામાં શા માટે, કેમ આપણે આપણા કર્મના ફળનો ત્યાગ કરવો જોઈએ, એ તમે લોકો ઝૂમ ચેટમાં આન્સર આપજો, આપણે છેલ્લે વાંચીશું. તો એના પછી છે ધ્યાન અને જ્ઞાન. બરાબર. આપણું પાંચમું અને છઠ્ઠું. એના પહેલા હતું નિષ્કામ કર્મ, એના પછી સકામ કર્મ,
અને એના પછી છે ધ્યાન અને જ્ઞાન. બરાબર. નિષ્કામ કર્મોના અંદર શું હતું? આપણે જે કંઈ પણ કામ કરીએ છીએ કોના માટે કરવાનું છે? ભગવાન માટે કરવાનું છે. સકામ કર્મમાં શું છે? આપણા જે કંઈ પણ કામ કરીએ છીએ એનું જે કંઈ પણ ફળ આપણને પ્રાપ્ત થાય છે એ ફળને આપણે ભગવાનને અર્પણ કરવાનું છે. અને હવે 5 અને 6 ધ્યાન અને જ્ઞાન કરવાથી શું થાય? તો હવે જો તું આ પ્રક્રિયા અપનાવી ન શકે તો જ્ઞાનોપાર્જનમાં પરોવાઈ જા. બરાબર. તારાથી આ પણ નથી થતું, કઈ અનન્ય ભક્તિ નહીં થતી, કઈ વાંધો નહીં. બરાબર. પછી સાધના ભક્તિ નહીં થતી, કઈ વાંધો નહીં. નિષ્કામ કર્મ નથી થતા, મારા માટે કામ નથી થતા, કઈ વાંધો નહીં. તારાથી ફળનો ત્યાગ પણ નથી થતો, કઈ વાંધો નહીં. તો તું એક કામ કર, મારા માટેનું જેટલું પણ જ્ઞાન છે ને, બરાબર, તો એને તું શું કહે? અર્જિત કરવાનો ટ્રાય કર. અર્જિત કરવા માટે લાગી જા, કે જેટલા પણ વેદો, પુરાણો છે, શાસ્ત્રો છે, એ બધું એના માટેથી જ્ઞાન મેળવવાનો ટ્રાય કર. તો અલ્ટિમેટલી આપણને શું મળશે? એમાંથી આપણને ભગવાન માટેની રુચિ જે છે એ વધશે. જો કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે. બરાબર. જ્ઞાન મેળવે છે તો એનામાં પણ પછી શું કરતું? ધ્યાન કર. અને ધ્યાનથી પણ કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે, કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્ય મનની શાંતિ પામી શકે છે. બરાબર. તો આને શું કે છે? ધ્યાન અને જ્ઞાન એ બંનેને ભગવાને છેલ્લા રાખ્યા છે. અને છેલ્લા રાખ્યા છે ત્યારે પણ શું કીધું છે? કે એના આ બધું કરવા કરતા તો તારા કર્મફળનો ત્યાગ કર, એ તારા માટે શ્રેષ્ઠ છે. બરાબર. તો અહીંયા આપણને જે ભક્તિના 6 તબક્કા છે એ 6 તબક્કા આપણને ખબર પડી ગઈ કે આપણે ભગવાનને આગળ કેવી રીતે પામી શકીએ, આપણે ભગવાનમાં આપણે સ્થિર કેવી રીતે થઈ શકીએ, આપણું ચિત્ત આપણે ભગવાનમાં કઈ રીતે લગાવી શકીએ. તો અહીં આગળ આપણને એક ઉદાહરણ આપે છે કે સનાતન ગોસ્વામી કોણ છે. બરાબર. તો અહીં આગળ જે ભગવાનના ભક્ત કેવા હોય છે. બરાબર. ભગવાન એમની વાત કરે છે કે મારો ભક્ત કેવો હોય છે. તો જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતા નથી, પરંતુ જીવ માત્રનો દયાળુ મિત્ર છે, જે પોતાને સ્વામી માનતો નથી તથા મિથ્યા અહંકારથી રહિત છે, જે સુખ તથા દુઃખમાં સમાન રહે છે, જે સહિષ્ણુ છે, સદા સંતુષ્ટ રહે છે, આત્મસંયમી હોય છે તથા દ્રઢ નિશ્ચયપૂર્વક મારામાં મન તથા બુદ્ધિને સ્થિર કરી ભક્તિ પરાયણ રહે છે, આવો ભક્ત મને બહુ પ્રિય છે. કેવો છે? કોઈનો દ્વેષ કરતો નથી, અને કોઈનો જ નહીં, કોણ ખરાબ કોણ, કોઈનો દ્વેષ નથી કરતો, જીવ માત્રનો દયાળુ છે. આપણે આગળ જોયું તું ઘણા બધા લોકો કે શું કહેવાય, જીવ દયા કરો, પણ જો ભક્ત હોય તો કેવો હોય? જીવ માત્રનો દયાળુ મિત્ર હોય છે. પોતાને સ્વામી માનતો નથી કે હું જ કરું છું, એને મારા દ્વારા જ આ થાય છે, એવું બધું એ માનતો નથી. એ શું કરે છે? પોતાને સ્વામી નથી માનતો, મિથ્યા અહંકારથી રહિત છે. એને ખબર છે કે હું પણ જે છે હું મારું કરું છું, એ શું છે? મિથ્યા અહંકાર છે. એટલે મિથ્યા અહંકારથી દૂર રહે છે, જે સુખ તથા દુઃખમાં સમાન રહે છે, સુખ આવે કે દુઃખ આવે એના અંદર સમાન રહે છે, જે સહિષ્ણુ છે અને સહન કરી શકે છે, સદા સંતુષ્ટ રહે છે, આત્મસંયમી હોય છે તથા દ્રઢ નિશ્ચયપૂર્વક મારામાં મન તથા બુદ્ધિને સ્થિર કરે છે. શું કરે છે? જે કાંઈ પણ કમાય છે ને, જેટલું પણ કરે છે મારા માટે પૂરતું છે, પણ બીજું બધું મારા ભગવાન માટે છે. મારા ભગવાન માટે હું સમય ફક્ત પૂરતું કમાઈ લીધું, એના પછી બીજું કઈ જ નહીં, બીજું બધું કઈ જ નથી. તો આવો કોણ છે? આવો ભક્ત જે છે ભગવાનને ખૂબ પ્રિય છે. તો ચિત્રકેતુ મહારાજની આપણે આજે વાર્તા જોઈએ. એક જ મિનિટ. તો ચિત્રકેતુ મહારાજ, ચલો આ કોઈને યાદ આવે છે? ચલો આપણે અત્યારે લઈ લઈએ પછી છેલ્લે. તો અહીંયા આગળ આપણને એક સરસ મજાનું એક મહેલ જેવું દેખાય છે. એ મહેલ જે છે એ મહેલ નથી, પણ એક સુંદર વિમાન છે. કોનું છે? ચિત્રકેતુ મહારાજનું. ચિત્રકેતુ મહારાજ એ ભગવાનના ભક્ત છે, અને એ પણ જેવી રીતે નારદ મુનિ બધી જગ્યાએ ફરી શકે ને, એવી જ રીતે ચિત્રકેતુ મહારાજ પણ બધી જગ્યાએ ફરી શકે. તો એક દિવસ શું થાય છે, એ લોકો એવી રીતે આમ ચિત્રકેતુ મહારાજ જતા હતા ફરતા ફરતા, અને ત્યાં આગળ શિવજી અને પાર્વતીજી. તો શિવજી જે છે એ શું કરતા હતા? ભાગવતની કથા કરતા હતા, અને પાર્વતી માતા જે છે એમના ખોળામાં એક પગ રાખીને બેઠા હતા, જેવી રીતે આપણને અત્યારે આ ચિત્રમાં જોવાઈ રહ્યું છે. તો એવી રીતે બેઠા હતા. તો ઉપરથી જે ચિત્રકેતુ મહારાજ જે છે ને, એમને એટલી ખુશી થઈ, એટલો આનંદ થયો કે શિવજી પોતે એ પણ પાર્વતી માતા સાથે રહીને ભાગવતમની કથા કરે છે, હે ને. તો એમને ખૂબ ખુશી થઈ. તો એ ત્યાંથી છે ને સ્મિત કરતા હતા. તો પાર્વતીજીને એવું લાગ્યું કે આ છે ને, હું આવી રીતે આ અવસ્થામાં બેઠી છું ને એમના ખોળામાં, એટલે નક્કી એ મને જોઈને હસતા હશે. બરાબર.
ત્યારે એમને એવું લાગ્યું અને ક્રોધિત થઈ ગયા. એટલે પછી ચિત્રકેતુ મહારાજને શ્રાપ આપે છે કે તું મને જોઈને હસે છે ને, તો હવે તારો નેક્સ્ટ જન્મ છે ને, તને હસવાનું બહુ ગમે છે ને, તો નેક્સ્ટ જન્મ તમારો કેવો થશે? રાક્ષસ કુળમાં થશે. બરાબર. ત્યારે ચિત્રકેતુ મહારાજ નીચે ઉતરે છે અને પ્રણામ કરે છે અને કહે છે માતાને કે માતા કઈ વાંધો નહીં, તમે જે કઈ પણ મને કીધું એ તમારો જે ઓર્ડર જે છે એને હું ગ્રાહ્ય રાખું છું, એમાં મને કઈ પણ એ નથી, પરંતુ ખાલી એક વરદાન આપજો કે હું જે કઈ પણ કુળના અંદર જે કઈ પણ યોનિમાં મારો જન્મ થાય પણ હું મારા ભગવાનની ભક્તિને ના ભૂલું, મારા કૃષ્ણને ના ભૂલું. બરાબર. તો એવું એ વરદાન માંગે છે અને પછી નેક્સ્ટ બર્થ જે છે એમનો શેમાં? અસુર યોનિમાં જ થાય છે, પરંતુ અસુર યોનિના અંદર એ વૃત્તાસુર બને છે. વૃત્તાસુરની આપણને બધાને કથા ખબર જ છે, જે ભાગવતમના એ ક્લાસીસ કરતા હશે એ લોકોને ખ્યાલ હશે કે વૃત્તાસુર છે એનો મહિમા ભાગવતમના અંદર આમ અસુરો માટે કેટલું ખરાબ આપણને કહેવાય છે, પણ ભાગવતમના અંદર વૃત્રાસુરને ખૂબ મહાન બતાવ્યા છે. હે ને? વૃત્રાસુરની એવી ખૂબ સરસ એવી કથા છે એના અંદર, કે જે આપણે જોઈએ કે દધીચી ઋષિના જે એના હાડકામાંથી જે વજ્ર બને છે એનાથી પછી એમને પેલું એ કરે છે. તો એવી જ રીતે વૃત્રાસુર ખૂબ મતલબ ખૂબ શક્તિશાળી ને એવા એ રાક્ષસ બને છે, અસુર બને છે, કારણ કે ભગવાનના ભક્ત હતા ને. પછી જે કોઈને કષ્ટ આપતો નથી, જે કોઈને કષ્ટ આપતો નથી અને જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી, જે સુખ તથા દુઃખમાં, ભય તથા ચિંતામાં સમભાવયુક્ત રહે છે, એવો એ ભક્ત મને બહુ પ્રિય છે. અહીંયા આગળ ચિત્રકેતુ મહારાજ છે, બરાબર, એ કેવું છે? કોઈના કારણે અસ્વસ્થ થતો નથી. નીચે આવ્યા, અમને શ્રાપ આપ્યો, તેમ છતાં અસ્વસ્થ નથી થયા. એને ખૂબ વિવેકપૂર્વક પ્રણામ કર્યા અને કહ્યું કે ભલે ગમે ત્યાં મને જન્મ થાય પણ મને કેવો આપજો? ભગવાનની ભક્તિ કરે, હું મારી ભગવાનની ભક્તિ ના ભૂલી શકું. સુખ તથા દુઃખમાં, ભય તથા ચિંતામાં સમભાવયુક્ત. એમને એવું ના વિચાર્યું કે મને આ શું કહેવાય, આવો શ્રાપ મળ્યો છે તો હું ડરી જાઉં કે પછી દુઃખી થાય, હે ને? એવું કઈ જ નહીં, પણ સમભાવયુક્ત રહે છે. તો આવા ભક્તો જે છે ભગવાનને કેવા છે? ખૂબ પ્રિય છે. અહીંયા ગાડી આપણે જોઈએ તો અહીંયા કોણ જોવાય છે આ પિક્ચરમાં? ચલો, કોણ છે? કૃષ્ણજી ને સુદામાજી. હરી બોલ. હે ને? તો શ્રી કૃષ્ણજી છે અને આ કોણ છે? સુદામા છે. તો હવે સુદામા અને શ્રી કૃષ્ણની કથા તો બધાને જ ખબર છે, હે ને? પરંતુ ઘણા બધા લોકો અત્યારે એવી રીતે ભગવાનની કથા કરે છે કે સુદામા ખૂબ ગરીબ હતા અને એના પછી કેમ કે દ્વારપાલોને કોક એને અંદર જવા દે, તો એવું નતું, કારણ કે ભગવાનની જે દ્વારિકા હતી ને, દ્વારિકા નગરીના અંદર કોઈ દ્વારપાળ હતા જ નહીં. ત્યાં આગળ બધાના માટે એન્ટ્રી એકદમ, જેને જ્યારે જવું હોય ત્યારે જઈ શકતા હતા, હે ને? તો અહીંયા આગળ સુદામા છે તો શું ગરીબ બ્રાહ્મણ તો હતા, બરાબર, ભગવાનના પ્રિય સખા પણ હતા. ત્યારે આવે છે અને પછી આવી રીતે આવે છે ત્યારે ભગવાન તો શું છે, એમને જોઈને પોતાના પગમાં ચપ્પલ પહેરવાનું ભૂલી જાય છે. ઉતરી જે પહેરેલી હોય છે એ પણ એમને જતા જતા નીચે પડી જાય છે અને ભગવાન એવી રીતે એમનું સ્વાગત કરે છે. અને જ્યારે આવે છે ને ત્યારે એમના પોતાના આસન ઉપર એમને બિરાજમાન કરે છે અને નીચે અહીંયા ગાડી આપણને જોવાય છે ને તો એમના પગ પખારે છે, એનો સામાન છે ને, તો એમને પાણીથી એમના પગ પખારે છે. ભગવાન નીચે બેસે છે, એના પછી એમની સાથે અહીંયા ઉપર બેસી ને પછી ભગવાન જોવે છે, બધું ભગવાન એમને આપે છે, હે ને? જમવાનું ને આ હાથમાં જો આપણને ફ્રૂટ ને એવું પણ દેખાય. પછી ભગવાન છે ને એમની બાજુમાં બેસે છે ને ત્યારે એમની સાઈડમાં છે ને અહીંયા સંતાડેલી એક પોટલી જોઈ જાય છે, બરાબર. એ પોટલીમાં શું હોય છે? તાંદુલ હોય છે. જેમને સાથે જે સુદામા છે કે હું ખાલી હાથે કેવી રીતે જઉં, તેમ કરીને લઈને આવ્યા હોય છે. ત્યારે કૃષ્ણજી એમને કહે છે કે ભાઈ આ તારી બાજુમાં જે પોટલી સંતાડેલી છે એમાં શું છે? એમ કે લાવ મને બતાવ. કે મારા ભાભીએ નક્કી આ મારા માટે જ કશું હશે, બાકી ભાભી તમને એમને એમ તો અહીંયા ગાડી મોકલે ના, ખાલી હાથે તો ના મોકલે, મારા માટે નક્કી કંઈક મોકલ્યું હશે એમ. લાવ બતાવ મને. ત્યારે સુદામા આમ કરે છે ના, કારણ કે સુદામાના આંખમાં આંસુ આવી જાય છે કે આટલા મોટા વૈભવશાળી ભગવાનના ઘરે હું ખાલી આવા તાંદુલ લઈને આવ્યો, હે ને? ત્યારે ભગવાન કે છે લાવ મને બતાવ, મારી વસ્તુ છે. હજી પણ તારો એ સ્વભાવ નથી ગયો. જયારે ગુરુકુળમાં સાથે હતા ને ત્યારે પણ આવી રીતે છુપાઈને ખાતો, તો લાવ ચાલ, મારી વસ્તુ છે, લાવ મને આપી દે. ત્યારે ભગવાને પોટલી લે છે અને તાંદુલ જયારે એ ખાય છે અને કાચા, ત્યારે એક મુઠ્ઠીના અંદર તો એ જે સુદામાનું ઘર જે છે પોરબંદરના અંદર એક ખૂબ સુંદર ભવ્ય મહેલ બની જાય છે. બીજી મુઠ્ઠી ખાય છે ત્યારે તો એમના જે પત્ની છે એમની સાથે દાસ્યો તેવા કેટલા બધા ત્યાં આગળ હોય છે. અને ત્રીજી મુઠ્ઠી ખાવા જાય છે ત્યારે તો એમને રૂકમણીજી આવીને રોકી લે છે કે હવે નહીં ભગવાન, અમારા માટે તો થોડું રાખો, એને અમને તો આનો સ્વાદ ચાખવા દો. કારણ કે એમને ખબર હતી જો એ ત્રીજી મુઠ્ઠી ખાઈ જશે ને તો પછી શું થશે, અમારે પણ આ બધું છોડીને ત્યાં જવું પડશે એમની સેવા કરવા માટે, હે ને? સુદામા અને એમની પત્નીની સેવા કરવા માટે. ભગવાન કહે છે કે હું અહીંયા એકલો બરાબર છું, તમે તમારે જાઓ ત્યાં.
હે ને? તો એવી રીતે તો ભગવાન અહીંયા ગાડી કેવા છે, ભક્ત જે છે સુદામા એ ભગવાનના કેવાતા ભક્ત હતા, એમના મિત્ર હતા, હે ને? તો એ કેવા છે, એમને ભગવાનને ખૂબ પ્રિય છે સુખ તથા દુઃખમાં, હે ને? એમને પણ અહીંયા ગાડી આવતા પહેલા એમને આટલું બધું દુઃખ પડ્યું પણ ક્યારેય એવું નથી કર્યું કે કૃષ્ણ ત્યાં ગાડી એટલા બધા મહેલમાં છે ને હું કેમ આવી રીતે છું, બરાબર? તો અહીંયા ગાડી એ છે, તો જે ભક્ત પ્રવૃત્તિઓના સામાન્ય ઘટનાક્રમ પર અવલંબિત રહેતો નથી, જે પવિત્ર, નિપુણ, ચિંતા રહિત તથા સમસ્ત દુઃખોથી મુક્ત છે અને કોઈ ફળ માટે પ્રયાસ કરતો નથી, તે મને અત્યંત પ્રિય છે. બરાબર? કેવો છે સુદામા? અહીંયા ગાડી પણ એમને કોઈ ફળની આશા નથી, બરાબર? પવિત્ર છે, નિપુણ, આપણને થાય કે પવિત્રતા અહીંયા ગાડી ભગવાને કીધું ને કે અવલંબિત, ઘટનાક્રમ ઉપર અવલંબિત થતો નથી, બરાબર? કે જે સામાન્ય ઘટનાક્રમ આપણે શું કરીએ છીએ, રોજ સવારમાં ઉઠીને રેગ્યુલર આપણું જે રૂટીન કામ જે કરીએ છીએ, રૂટીન કામના અંદર જ આપણે પરોવાયેલા રહે છે અને ભગવાન માટે સમય કાઢતા નથી. તો શું છે કે સામાન્ય ઘટનાક્રમ પર અવલંબિત રહેતો નથી. એ ભક્ત જે હોય એનું નોર્મલ રૂટીન પણ કરશે પણ એના માટે ભગવાન માટે સ્પેશિયલ સમય કાઢશે, બરાબર? એ નહીં ઘટના ઉપર અવલંબિત, એના ઉપર ડિપેન્ડન્ટ નથી રહેતો. તો એવો, અને જે પવિત્ર છે, બરાબર? પવિત્રતા આપણને કોઈ પણ વૈષ્ણવ ભક્તને તમે જુઓ તો એ પવિત્ર હોય, પવિત્રતા એમના અંદર હોય, નિપુણ હોય, બરાબર? નિપુણ એટલે કે ઘણા બધાને લાગતું હોય કે આ તો જો ને તિલકધારી છે, તો કંઠી માળા છે, અને શું કહેવાય, કોઈ વધારે કોઈની સાથે બોલે ના, કારણ કે ભક્તોને છે ને ભગવાન સિવાય વાતો કરવાનું ગમતું ના હોય. તો એને શું થાય, ભગવાન બીજા બધા લોકોને કે આ તો કેવો મૂર્ખ હશે, હે ને? એને કઈ ખબર ના હોય. પણ ભગવાન શું કે છે કે નિપુણ હોય, બધું જ ખબર હોય. જ્ઞાન યોગ શું છે, ધ્યાન યોગ શું છે, સકામ કર્મ, નિષ્કામ કર્મ બધું જ ખબર છે, તેમ છતાં કરે છે શું? ખાલી ભગવાનની ભક્તિ કરે છે, ચિંતા રહિત છે તથા સમસ્ત દુઃખોથી મુક્ત છે, કોઈ ફળ માટે પ્રયાસ નથી કરતો, જે કંઈ પણ કરે છે કૃષ્ણની સેવા માટે કરે છે, કૃષ્ણની શું કહેવાય, પ્રસન્નતા માટે કરે છે, તે મને અત્યંત પ્રિય છે. પછી અહીં વ્યક્તિત્વ કોણ છે, તેમાં કયા કયા ગુણો હતા? ચાલો, આ કોણ છે? પ્રહલાદ મહારાજ. પ્રહલાદ મહારાજ. તો આ જે પ્રહલાદ મહારાજ છે, તો પ્રહલાદ મહારાજને એમના પિતાજીએ જ્યારે પ્રહલાદ મહારાજ કે ના ભગવાન તો ખાલી એક જ છે, હે ને? તમે ભગવાન નથી, તો એમના પિતાજી ભગવાન બનવાનો ટ્રાય કરતા હતા કે હું ભગવાન છું, તું મને માર. ત્યારે એ ભગવાન બનવાનો ટ્રાય કરે, ત્યારે શું પ્રહલાદ મહારાજ શું કે છે કે ભગવાન એક જ છે. તો એમના પિતાજી એમને મારવા માટેની એક પણ, હે ને, એક પણ જે કહેવાય ને કે એક પણ વસ્તુ બાકી નથી રાખતા. બધી જ, કે પહાડો પરથી ફેંકે છે, મોટા મોટા હાથીઓની ને એનાથી કૂચડાવી દે છે, સાપોની વચ્ચે, ઝેરીલા સાપો વચ્ચે નાખે છે, અગ્નિના અંદર નાખે છે એમની બેન હોલિકા, ને પછી છેલ્લે શું થાય છે, હોલિકાનું મૃત્યુ થાય છે, પરંતુ પ્રહલાદ બચી જાય છે, બરાબર? તો વ્યક્તિત્વના ગુણો, કે કોઈથી ડરતા નથી, કદી હર્ષ પામતો નથી કે કદી શોક કરતો નથી, જે પશ્ચાતાપ કરતો નથી કે કશું ઈચ્છતો નથી, અને શુભ તથા અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે, તે ભક્ત મને અત્યંત પ્રિય છે. અહીંયા ગાડી બેઠા બેઠા પણ એમને ક્યારેય એવું નતું વિચાર્યું કે મારા ઉપર આટલા બધા અત્યાચાર થાય છે તો ભગવાન આવશે હમણાં મને બચાવવા, હે ને? એવું ક્યારેય નહીં. એમને ખાલી એક જ હતું કે મારા ભગવાન છે અને મારે એમની ભક્તિ કરવી છે, એક જ વસ્તુ પકડીને રાખ્યું હતું. તો પશ્ચાતાપ નથી કરતા, શોક નથી કરતા, શુભ અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે. આવા ભક્તો ભગવાનને ખૂબ પ્રિય છે. તો હવે અત્યારે આપણે આ બીજી કથા લઈશું. અહીંયા ગાડી આપણને અમરીશ મહારાજની કથા છે. તો આજે આપણે થોડુંક ફાસ્ટ જઈશું, કારણ કે કથાઓ છે એટલે થોડુંક આપણે 10-15 મિનિટ આપણે થોડાક જઈશું ફાસ્ટ. તો એમાં અમરીશ મહારાજ છે. તો જ્યારે અમરીશ મહારાજ છે એ પણ ભગવાનના પરમ ભક્ત હતા, અને એક દિવસ એ એકાદશી કરે છે, અને નિર્જળા એકાદશી કરે છે. તો એકાદશી કરે છે ને એના બીજા દિવસે પારણા હોય. આપણે બધા કરીએ છીએ તો પારણા કેવું હોય, એક ચોક્કસ સમયે કરવાના હોય. તો ત્યાં આગળ દુર્વાસા મુનિ આવે છે, અને એમની એકચ્યુઅલી છે ને એમની પરીક્ષા કરવા આવે છે, બરાબર? તો દુર્વાસા મુનિ આવે છે અને એવું કે છે કે, એટલે તો ભક્ત હોય છે એટલે આમનો આગતા સ્વાગતા બધું કરે છે કે આપણે છે ને સાથે પારણા કરીશું, હું જરા સ્વચ્છ થઈને આવું નદીમાં, એના પછી આપણે બંને સાથે પારણું કરીશું. તો દુર્વાસા જાય છે અને જાણી જોઈને શું કરે છે, જલ્દી આવતા નથી, પારણાનો સમય થઈ જાય છે. ત્યારે આજુબાજુ જે અમરીશ મહારાજ છે ત્યાં આગળ એમની આજુબાજુ જે પૂજારીઓ ને બધા હોય છે કે તમે એક કામ કરો કે પારણું ખોલવાનો સમય જે હોય એ સમયમાં પારણું તો કરવું જ પડે, હે ને? નહીં તો એકાદશી થશે ને. તો એમને એવું કીધું કે તમે જે ચરણામૃત છે ને ખાલી ચરણામૃત લઈ લો તો તમારું પારણું થઈ જશે, અને જે મહારાજ સાથે તમારે રહેવાનું છે, બરાબર? તો દુર્વાસા મુનિ, તો એની સાથે તમારું
જે છે એ પણ થઈ જશે, તમારો ઉપવાસ પણ પેલો થઈ જશે. તો તમે એક કામ કરો, ચરણામૃત લઈ જાઓ. ત્યાં તો પછી દુર્વાસા ઋષિ આવે છે અને જોવે છે, એમને એવું કીધું કે તું એ મારી આવું અપમાન કર્યું, એમ કે તું એ મારી આટલી રાહ ના જોવાય. તો એમને એ શું કરે છે, એમના વાળમાંથી એક વાળ કાઢે છે અને એક અસુરને પ્રગટ કરે છે અને અસુરને એવું કે છે કે જા, આને મારી અવગણના કરી છે ને, તો તું એને મારવા જા. તો ત્યાં જ અગાડી જે અમરીશ મહારાજ છે એ બે હાથ જોડીને હે ને ભગવાનને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, તમને ખૂબ ખૂબ ધન્યવાદ કે મને એટલીસ્ટ એ તો ખબર પડી કે આ ક્ષણે મારું મૃત્યુ થવાનું છે. તો એ ભગવાનને યાદ કરે છે. ભગવાન બરાબર ત્યારે જ તૈયારીમાં શું થાય છે, ત્યાંથી એક જે છે ભગવાનનું સુદર્શન ચક્ર આવે છે, હે ને. તો સુદર્શન ચક્ર આવે છે અને સુદર્શન ચક્ર જે છે એ દુર્વાસા ઋષિના પાછળ પાછળ ફરે છે. દુર્વાસા ઋષિ ભાગતા ભાગતા બધા પાસે જાય છે, બ્રહ્માજી પાસે જાય છે, શિવજી પાસે જાય છે. બધા એવું કે છે કે ભાઈ મને બચાવો બચાવો એમ, પરંતુ બધા એવું કે છે કે ભાઈ આ તો સુદર્શન ચક્ર છે, એ આપણાથી ના થાય, હે ને, આપણાથી એ કઈ રોકાય ના. તો ભગવાન વિષ્ણુ છે, તમે વિષ્ણુ પાસે જાઓ. તો જયારે ભગવાન વિષ્ણુ પાસે જાય છે ત્યારે ભગવાનને કહે છે કે તમે પહેલા છે ને આ સુદર્શન ચક્રને શાંત કરો, એ ક્યારનું મારે પાછળ પડ્યું છે. ત્યારે એવું કે છે કે આનો તો એમ કે આનો કંટ્રોલ મારા હાથમાં નથી, કારણ કે સુદર્શન ચક્ર છે એ પોતે પણ કેવા છે, શુદ્ધ ભક્ત છે, વૈષ્ણવ છે. તો તમે જો કોઈ વૈષ્ણવ સાથે આવું કઈ કરશો, એની સાથે તમે દુષ્વ્યવહાર કરશો, તો એ તો તમારી સામે ઓટોમેટેડ મોડમાં જ છે કે તમે કોઈ પણ વૈષ્ણવને તમે ખરાબ કરશો તો એ જાતે જ તમારી પાછળ પડશે એમ. તો કે આના માટે તો હું પણ કશું જ ના કરી શકું, માટે જેના માટે થઈને સુદર્શન તમારી પાછળ પડ્યું છે, તમે એની પાસે જાઓ. ત્યારે દુર્વાસા ઋષિ જાય છે અને અમરીશ મહારાજ છે એમના પગે પડે છે અને કહે છે કે મને માફ કરી દો. ત્યારે અમરીશ મહારાજ ભગવાનને એવું કહે છે કે જો ભગવાન મેં તમારી અત્યાર સુધીમાં માત્ર મતલબ એક ક્ષણ માટે પણ જો કોઈ સાચી ભક્તિ કરી હોય ને, તો એ દરેક ભક્તિનું ફળ તમે જે છે એ લઈ અને આ દુર્વાસા ઋષિ છે એને તમે છોડી દો, એમને મુક્ત કરો. બરાબર. તો જે શત્રુઓ તથા મિત્ર સાથે જો દુર્વાસા મુનિ એમની માટે કેવું કર્યું તો ને એમના મતલબ દુશ્મનો માટે પણ ને કે એમના માટે જે ખરાબ કરે છે એમના માટે પણ ભક્ત કેવો હોય છે, એકદમ વિવેકપૂર્ણ, એના માટે પણ દયાવાળો. તો જે શત્રુઓ તથા મિત્ર સાથે સમાન રીતે વર્તે છે, જે માન તથા અપમાનમાં, ઠંડી તથા ગરમીમાં, સુખ તથા દુઃખમાં, કીર્તિ તથા અપકીર્તિમાં સમભાવયુક્ત રહે છે, જે દુસંગથી સદા અડગો રહે છે, સદા મૌન ધારણ કરે છે તથા મળે તે વસ્તુથી સંતુષ્ટ રહે છે, જે નિવાસ માટે ઘરની પરવા કરતો નથી, જે જ્ઞાનમાં દ્રઢ રહે છે અને ભક્તિમાં સંલગ્ન રહે છે, આવો મનુષ્ય મને અત્યંત પ્રિય છે. બરાબર. મળ્યું ના મળ્યું, ખાવાનું મળ્યું ના મળ્યું, ઘરમાં રહેવાનું મળ્યું ના મળ્યું, બરાબર, કેવું છે, જ્ઞાન ખૂબ છે એની પાસે, બરાબર, તેમ છતાં ભક્તિમાં સંલગ્ન રહે છે, આવો ભક્ત જે છે ભગવાનને અત્યંત પ્રિય છે. હવે આ ચિત્રના અંદર એક બીજી કથા છે બિલ્વમંગલ ઠાકુરની. તો બિલ્વમંગલ ઠાકુર જે હતા એ સાઉથના એક બ્રાહ્મણ હતા, ખૂબ સુખી સંપન્ન પરિવાર હતું. અને એના અંદર એવું છે કે બિલ્વમંગલ ઠાકુર જે છે એ ખોટા રસ્તે ચડી ગયા છે. જે ગણિકાઓ છે, જે વેશ્યાવૃત્તિ વાળી જે સ્ત્રીઓ હોય છે, એમના પાછળ લાગી જાય છે. અને એક દિવસ એવું હોય છે કે એમના પિતાનું શ્રાદ્ધ થતું હોય, શ્રાદ્ધના માટે ઘણા બધા બ્રાહ્મણો આયા હોય. તો હવે શ્રાદ્ધમાં કેવું હોય કે ભગવાનને ભોગ લગાવ્યા વગર એમને ખાવાનું ના હોય, બરાબર, ભોગ લગાવ્યા વગર તો જમી ના શકાય ને. તો એમને હવે ત્યાં આગળ એમને જે એમની ગણિકા છે એમને ત્યાં મળવા જવાનું હોય છે. તો એ શું કે છે કે ભાઈ આ બધું પછી કરજો, પેલા મને છે ને મારું જે છે ને એ મને આપી દો, ભલે ભોગ તમારે લગાવવો હોય પછી લગાવજો. તો હવે તો ત્યાંથી એટલા ઉતાવળમાં નીકળે છે. તો ખૂબ વરસાદ, ધોધમાર વરસાદ પડે છે અને વરસાદના અંદર જેના એના ઘરે જાય છે ગણિકાના, ત્યાં આગળ વચ્ચે રસ્તામાં નદી આવે છે. તો એટલી બધી કાળી અંધારી જેવી રાત હોય છે, એટલો વરસાદ પડે છે અને ત્યાંથી શું કહેવાય, જે રસ્તામાં એમને જે નદી છે ને એના અંદર એક શું કહેવાય લાકડું હોય છે. તો એ લાકડાના ઉપર જાય છે. હવે જયારે નદી પાર કરી જાય છે ને ત્યારે એના પછી જયારે એના ઉપરથી ઉતરે છે ને ત્યારે એ જોવે છે તો ખબર પડે છે કે આ તો લાકડું નથી, એક શબ છે, બરાબર, એક ડેડ બોડી હોય છે. ડેડ બોડી ઉપરથી એ પોતાની જે છે એની મળવા માટેની એ નદી પાર કરે છે. એના પછી જે ગણિકા રહેતી હોય છે એનું ઘર, એની આજુબાજુ મોટો વરાંડો હોય છે ને કોટ હોય છે. તો એને ઉપર ચડવા માટે, કારણ કે આગળથી લોક કરીને પેલી અંદર તો રહી હોય, તો હવે શું કરે છે કે ત્યાં છે ને કોઈક દોરડી જેવું એને દેખાય છે, ઝાડ ઉપર એક દોરી જેવું દેખાય છે અને એ દોરીને પકડીને વરંડાને પાર કરે છે. હવે જયારે નીચે ઉતરે છે ને ત્યારે એને ખબર પડે છે કે હું જેને દોરી સમજીને આવ્યો છું ને એ તો એક કાળો એવો મોટો લાંબો સાપ હતો, હે ને. તો હવે અહીંયા ગાડી એમ જેમ તેમ કરીને આટલી બધી મહેનત કરીને આટલી ઉતાવળમાં જયારે ગણિકા પાસે જાય છે અને આ બધી જ આપવીતી એને કઈ સંભળાવે છે કે આટલા વરસાદમાં, આટલી ઉતાવળમાં પિતાનું શ્રાદ્ધ છોડીને શબ ઉપર આવીને
દોરી સમજીને સાપથી હું અહીંયા ગાડી તને મળવા માટે આવ્યો છું, ત્યારે એ જ ક્ષણે એ જે ગણિકા છે એના હૃદયમાં એના પૂર્વજન્મના જે ગુરુજી છે એ ગુરુજી ત્યાં આગળ પ્રગટ થાય છે, અને એ ગુરુજી એ ગણિકાના મુખેથી એવું બોલે છે કે જો આટલી બધી મહેનત મને મળવા માટે આવવાની કરી, એવી જ મહેનત જો તું ભગવત ધામમાં ભગવત પ્રાપ્તિ માટે કરી હોત તો તું કેટલો આગળ ગયો હોત. એને તો આ એક વસ્તુ સાંભળી અને બિલ્વમંગલ ઠાકુર છે બધું છોડી છાડીને વૃંદાવન જતા રહે છે. તો એ વૃંદાવન જયારે જાય છે ત્યારે ત્યાં આગળ એક સ્ત્રી હોય છે, સ્ત્રીની પાછળ પાછળ એ જાય છે. તો એ સ્ત્રી છે ને એના પતિને આવીને કે છે એની ઘરની આગળ કે આ વ્યક્તિ છે ને મારી પાછળ ક્યારનો પીછો કરે છે. તો એ વ્યક્તિ પછી જયારે બિલ્વમંગલ ઠાકુર આવે છે ત્યારે પૂછે છે કે ભાઈ શું છે એમ. તો પછી બિલ્વમંગલ ઠાકુર કહે છે કે તમારી પત્નીને એકવાર જરા બહાર બોલાવો ને કે મારે એમનું કામ છે. ત્યારે પછી એમને બહાર બોલાવે છે અને પછી એમના જ વાળની પીન જે છે એ માંગે છે અને પીન કાઢી અને બંને એની જે પોતાની બંને આંખો છે બંને આંખોને પોતાની જાતે એ પીનથી ફોડી નાખે છે. એટલે કે જે આંખોથી જે આંખો જોઈને હું મારા કૃષ્ણને ભૂલી જાઉં છું એ આંખો મારે જોઈતી જ નથી. એમ કરીને પછી કેટલા વર્ષો સુધી વૃંદાવનના અંદર એ ભગવાનના ભજનો કરે છે, ભક્તિ કરે છે, અને ભગવાન ખુદ એમના ભજનો સાંભળવા માટે રોજ ત્યાં આવે છે. એકવાર એમને સાક્ષાત્કાર થાય છે, ભગવાન એમને દ્રષ્ટિ આપે છે અને જોવે છે ત્યારે બિલ્વમંગલ ઠાકુર કહે છે કે ના ભગવાન, તમે જે મને ચક્ષુ આપ્યા છે ને એ તમે પાછા લઈ લો. તમારા દર્શન કરી લીધા ને એ મારા માટે ખૂબ છે, અને હવે પછી આ આંખોને તમારા દર્શન સિવાય બીજા કોઈના દર્શન કરવા નથી, એના કરતા તો મારી આંખો નથી એ સારી છે. બરાબર. એમ કરીને આંખો પણ નથી માંગતા અને ભગવાનની ખાલી ભક્તિ કરે છે. અને એના પછી એકવાર મુક્તિ પણ આવે છે કે મુક્તિ પણ કે છે કે હું તમને મુક્તિ આપી દઉં. તો એ શું કે છે કે ના, મારે મુક્તિ પણ નથી જોઈતી, મારે તો ખાલી ને ખાલી મારા ભગવાનની ભક્તિ કરવી છે, ભગવાનના ભજન કરવા છે. તો આવા જે ભક્ત જે છે એ ભગવાનને ખૂબ પ્રિય છે. તો જેઓ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે, તેવા ભક્તો મને અતિશય પ્રિય છે. બરાબર. ધ્યેય શું છે? ખાલી કૃષ્ણ છે. ભક્તિ કોની કરવી છે? કૃષ્ણની. ભજન કરે છે કૃષ્ણનું. જોવા છે કોને? માત્ર ને માત્ર કૃષ્ણને. તો આવા ભક્તો જે છે ભગવાનને ખૂબ પ્રિય છે. તો અધ્યાય 12 નો જે સારાંશ છે, બરાબર, એ આપણે અહીંયા ગાડી આજે જોયું. એના પહેલા મારે તમારા બધાની ખાલી 2 મિનિટ જોઈએ છે. બધા જ કોઈ લેફ્ટ ના થતા આપણે થોડીક વાત કરવાની છે, કારણ કે આજે આપણે ભક્તિની વાત કરી છે તો એમાં આપણે થોડીક વાત કરીશું. આ બધાને સ્ક્રીન જોવાય છે? હાજી. હરે કૃષ્ણ. યસ માતાજી. થેન્ક યુ. તો આજે આપણે અધ્યાય 12 ની આપણે વાત કરી હે ને. એના અંદર ભગવાને કીધું કે તું જે કંઈ પણ કર્મ કરે છે એ તું મને સમર્પિત કર, હે ને. આમ તો જો અત્યારે આપણા ઇસ્કોન બેંગલુરુ તરફથી જેટલા પણ ક્લાસીસ ચાલે છે, લેવલ 1, 2, 3, 4, 5, એ તદ્દન ફ્રી છે. બરાબર. એના માટે 1 પણ રૂપિયાનો શું કહે કોઈ ચાર્જ નથી. પરંતુ અત્યારે આપણે જે ઝૂમ ના માધ્યમથી આપણે જોડાયા છે, સવારે 6 વાગ્યાથી લઈને રાત્રિના 8 વાગ્યા સુધી અલગ અલગ લેવલના અલગ અલગ ક્લાસીસ થતા હોય છે, એડલ્ટના, યુથના, ચાઇલ્ડના. તો એ બધા જ ક્લાસીસ જે છે એના માટે, અને ખાલી ગુજરાતી નહીં, અલગ અલગ આપણી જેટલી લેંગ્વેજ છે એ બધી લેંગ્વેજના અંદર. તો એના માટે જે ઝૂમ જે છે ને એના પાસેથી આપણે એક શું કહેવાય એ લેવું પડતું હોય છે, પરમિશન લેવી પડતી હોય છે, અને એના માટે પણ ખૂબ રૂપિયાની જરૂર હોય છે. તો અત્યારે આપણને લાગે ને કે આપણે એમને મળી રહ્યા છે, તો એ એમને નથી મળતા. એના માટે શ્રી શ્રી રાધા ગોવિંદજીના જે છે ખૂબ રૂપિયા આપણે વાપરી રહ્યા છે, હે ને. તો આપણે જે કાંઈ પણ કરીએ છીએ, ફૂલ નહીં તો ફૂલની પાકડી એ ભગવાન માટે અર્પણ કરવું જોઈએ. તો અત્યારે આપણું શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર જે છે એ નિર્માણાધીન છે. આમ તો એમનું બધું જ નિર્માણ પૂરું થઈ ગયું છે, પણ હવે જે થોડું થોડું છે એ જ હવે ખાલી જે કહેવાય ને કે ટચઅપ જેવું છે એ બાકી છે. અને આ ઓગસ્ટના અંદર ગોર પૂર્ણિમાના અંદર એમનું ઉદ્ઘાટન છે. અને અત્યારે આ મે મહિનામાં, મેની આઈ થિંક 20 તારીખે અમે લોકો બધા ગુજરાતમાંથી જ 40 જેવા ભક્તો અમે બધા સાથે જવાના છે સેવા આપવા માટે. અને ઓગસ્ટમાં તો ઉદ્ઘાટન છે એટલે તમે બધાએ પણ આવવાનું જ છે, હે ને. ત્યાં તો
તો ત્યાં એવું છે કે અત્યારે ત્યાં આગળ લક્ષ્મી સેવાની ખૂબ જરૂર છે. જો આપણે કરી શકતા હોય તો ફૂલ, નહીં તો ફૂલની પાંખડી જેવું આપણે જે કંઈ પણ કરી શકતા હોય તો બરાબર. તો અહીંયા આગળ માર્બલ છે ને એના માટે આટલી સેવા છે. પછી આટલી ડીટી કિચન માટે છે. આ તો ખાલી મંદિરનું છે બરાબર. લિફ્ટ છે, પછી પ્રભુપાદના અલ્ટર છે, જનરેટર સેવા છે ને. તો આ બધું છે. અને ગેસ્ટ રૂમ નું છે. તો આ બધું છે. આના અંદર ઘણા બધા ભક્તો છે, આ જૂના બધા પણ પાર્ટિસિપન્ટ, એ લોકોએ પણ ઘણી બધી સેવા કરી છે અને હજી રોજ એ લોકો કરતા જ રહે છે. આના સિવાય પણ મંદિર નિર્માણ સિવાય પણ આપણે રોજ સુદામા સેવા પણ ચાલે છે કે જે આપણે તો રાધા ગોવિંદા ટેમ્પલ માટે બરાબર ડ્રેસ અને ગાર્મેન્ટ માટે એની પણ આપણે સેવા લઈ શકીએ છીએ. કારણ કે આના અંદર ખૂબ ખર્ચો થાય છે. આપણે જે કંઈ પણ આપણને ભગવાન માટે જે કંઈ પણ થાય છે એ આપણે કરી શકીએ તો સારું. ફૂલ નહીં તો ફૂલની પાંખડી. અને એના સિવાય પણ દર મહિનાની આપણી સુદામા સેવા છે, જે હું તમને બતાવીશ. એક મિનિટ, આના અંદર છે ને મારી પાસે છે ને, સ્ક્રીન શેર કરું મેં. જો અહીંયા આપણને જોવાઈ રહી છે તો સુદામા સેવા છે હે. તો એ પ્રતિ માસ આપણે 500 રૂપિયાની સેવા પણ કરી શકીએ છીએ. મત્સ્ય સુદામા સેવા છે, એ પણ નથી તો કુર્મ સુદામા સેવા છે. આ ખાલી એક જ વાર માટેની છે કે આપણે જો પ્રતિ માસ 500 કરી શકતા હોય તો, અથવા તો કોઈને એક વાર ફાવે એમ છે તો એ કરી શકે છે. વરાહ સુદામા સેવા છે, વામન સુદામા સેવા છે, નરસિંહ સુદામા સેવા છે. એના માટેની આ બધી જે છે એ લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરીને તમે કરી શકો. અને તેમ છતાં કોઈ ગાઈડન્સ જોઈએ તો તમારે આપણે ડોક્ટર જે આપણા હેમાંગી હરિપ્રિયા માતાજી છે એમનું પણ તમે ગાઈડન્સ લઈ શકો. પછી વિમલા માતાજી છે એમની પાસેથી પણ ગાઈડન્સ લઈ શકો છો. મારી પાસેથી પણ ગાઈડન્સ લઈ શકો છો. કહેવાનો મતલબ ખાલી એટલો જ છે. કહેવાનો મતલબ એટલો છે કે આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી એ આપણે ભગવાનને અર્પણ કરવું જોઈએ. અને ઘણા બધા ભક્તો જે છે કરી રહ્યા છે. અને હું ખાલી મારો પોતાનો એક્સપિરિયન્સ કહું કે અહીંયા ઘણા બધા જૂના ભક્તો છે, સિનિયર છે, એ લોકો છે જ. તો જ્યારથી મતલબ મને આવ્યા ને ખૂબ ઓછો ટાઈમ થયો છે, અહીંયા આગળ 37મી બેચથી હું જોડાઈ છું. પણ હું કહું ને કે મારી શ્રદ્ધા ત્યારે જ વધી છે જ્યારે મેં ભગવાન માટે મતલબ કંઈક કરવાની ઈચ્છા એવી વ્યક્ત કરી છે કે હું જે કંઈ પણ કમાઉં છું તો એ કર્મ ફળનો ત્યાગ જે છે એ આપણે ભગવાનને, ભલે આપણે આખું નથી આપી શકતા પણ આપણે ભગવાનને થોડું આપણે આપવાની સ્ટાર્ટ કરીશું તો તમે જોજો ભક્તિમાં પણ આપણું શું કહેવાય આગળ તો આપણે વધીશું, પણ એ વસ્તુના પ્રત્યે આપણને વૈરાગ્ય પણ આવશે કે આપણો આટલો રૂપિયો છે, આ મારું છે અને આટલા ખર્ચાઈ જશે તો આવું થઈ જશે તો એ બધી વસ્તુ જે છે એ આપણામાંથી નીકળી જતી હોય છે. અને આ મારો પોતાનો એક્સપિરિયન્સ છે જે હું શેર કરું છું. તો તમને લોકોને પણ શું કહેવાય વિનંતી છે કે તમે લોકો કરી શકો તો, બાકી નથી કરી શકતા તો એવું નથી કે અત્યારે આપણે આ બતાવ્યું છે તો આપણા માટે આ ક્લાસની ફીસ છે, એવું નથી. ક્લાસ તદ્દન ફ્રી છે. થઈ શકે તો, ના થાય તો પણ કઈ જ વાંધો નથી. આપણા માટે લેવલ 1, લેવલ 2, અત્યારે તમારા લેવલ 1 પૂરા થશે, બીજા દિવસથી લેવલ 2 ચાલુ થશે, લેવલ 2, 3, 4, 5 હે ને. આ બધા જ સ્ટેજીસ જે છે આપણા માટે તદ્દન ફ્રી છે. અને બીજી બધી જગ્યાએ આપણે જોઈએ તો આજ આપણા ભગવદ્ ગીતાના ક્લાસીસ જે છે એ અને ભક્તિ શાસ્ત્રી એ બધા જ લેવલ 1 to 5 સુધીના એ બધા ચાર્જેબલ છે. તમે ક્યાંય પણ યુટ્યુબ પર કે પછી શું કહે ગૂગલ તમે સર્ચ કરી શકો છો, એ કંઈ પણ કરો તો એ બધું કેવું છે ચાર્જેબલ છે જ. અહીંયા ગાડી ફ્રીમાં છે. આપણી ઈચ્છા હોય, આપણે કરી શકતા એમ હોય તો જ, બાકી કઈ વાંધો નહીં. તો એની સાથે આપણે આ ચેપ્ટર પૂરું કરીશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય.
गुरु महाराज की जय, भगवत गीता की जय। हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे, हरे